अंतानं नमो हरि अंतानं नमो सिद्धानं नमो सिद्धानं नमो आय धीयानं नमो आय धीयानं नमो वस्यानं नमो वज्जायानं नमो लोए सब साहुनं नमो लोए सब साहुनं ऐसो पंच नमुकारो ऐसो पंच नमुकारो सव पाप प्रणासनो सव पाप प्रणासनो मंगलानंच सव्वे सेम मंगलानंच सव्वे सेम परमं हवै मंगलम परमं हवै मंगलम ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदान जय सच्चिदान प्रत्यक्ष दादा भगवान नी साक्षी प्रत्यक्ष दादा भगवान नी साक्षी वर्तमाने महाविदेह क्षेत्र मा विचरता वर्तमाने महाविदेह क्षेत्र मा विचरता तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने भगवान श्री सिमंदर स्वामी ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु तैत्रिस कोटि देवी देवताओं में अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अखा ब्रह्मांड ना जीव मात्र ना रियल स्वरूप ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु आ क्षेत्र ना रक्षक देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु जगत भरना संत पुरुषों नु योग बल जगत भरना सत पुरुषों नु योग बल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बल समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो समस्त विश्व नु कल्याण करो कल्याण करो अने कल्याण करवानु निमित्त बनवानी अने कल्याण करवानु निमित्त बनवानी हम सब महात्माओं ने हम सब महात्माओं ने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो जगत ना सर्व जीवो सुख अने शांति ने पामो जगत ना सर्व जीवो सुख अने शांति ने पामो जगत ना सर्व जीवो मोक्ष ने पामो जगत ना सर्व जीवो मोक्ष ने पामो जगत कल्याण हो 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 जय सच्चिदानंद जय सच्चिदानंद पूज्य कमलेश आनंद जी जय सच्चिदानंद लाबरा जीतू भाई नो प्रश्न व्यक्ति नी भक्ति नथी करवानी पर शक्ति नी भक्ति करवानी छे आमरो वाक्य छे व्यक्ति नी भक्ति नथी करवानी पर शक्ति नी भक्ति करवानी छे आ व्यक्ति ए शक्ति रूपे नथी व्यक्ति ए हिसाब रूपे छे ने शक्ति अंदर छे आने शक्ति ने शक्ति कहेवाय खरू पर ए विनाशी शक्ति अने पाछी उदयकर्म ने आधीन एटले एनी स्वतंत्रता नहीं तीर्थंकर हो वासुदेव हो प्रतिवासुदेव हो एने शक्ति कहेवाय पण ए विनाशी शक्ति आत्मिक शक्ति अविनाशी तीर्थंकर नी शक्ति हो विनाशी केवी विनाशी वासुदेव हो चक्रवर्ती हो बधानी शक्ति कई विनाशी लोकोने काम लागे जगतना लोको आश्चर्य पावे एवी शक्ति हो पण केवी विनाशी एटले के अंतवाळी ના આપણે આ શક્તિની વાત કરીએ છીએ કઈ શક્તિ કહીએ છીએ આત્મશક્તિ એટલે શક્તિની ભક્તિ કરવાની છે વ્યક્તિની ભક્તિ કરવાની
વ્યક્તિની ભક્તિ કરવાથી પુણ્ય પણ મળે અને શક્તિની ભક્તિ કરવાથી મોક્ષ પણ મળે. વ્યક્તિની ભક્તિ કરવાથી પુણ્ય પણ મળે, શું મળે? પણ મોક્ષ ના મળે. શક્તિ, શક્તિની શક્તિ એટલે ઇન્ટુ ઇન્વર્ટેડ કોમા શુદ્ધ આત્મા, તો એનાથી મોક્ષ મળે. વ્યક્તિમાં જ આવે, જ્ઞાની પુરુષ વ્યક્તિ આમાં આવે. જ્ઞાનીનું જ્ઞાન એ શક્તિમાં આવે, કારણ કે અનુભવ દશા કહેવાય. વ્યક્તિ હંમેશા ફિઝિકલ હોય અને જ્ઞાનીની અનુભવ દશા એ નોન ફિઝિકલ હોય. સમજાય છે ને? અનુભવ દશા શક્તિમાં આવે, કારણ કે વ્યક્ત કરવાનું સાધન છે. દરેક સ્થૂળતમ થી સૂક્ષ્મતમ સુધીના જે સંજોગો આપણા જીવનમાં ઉદય કર્મ ને આધીન આવે, એ બધા સંજોગો બધા સંજોગોમાં છૂટું પાડતા આવવું જોઈએ. ગુણધર્મે કરીને કેવું કે હું કોણ છું, આ અવસ્થામાં હું કોણ છું, હું શક્તિ રૂપે છું કે વ્યક્તિ રૂપે છું, હું સ્વતંત્ર છું કે પરિણામ રૂપે છું. પરિણામ રૂપે અમારો આ ભાગ છે ને હું સ્વતંત્ર છું. એટલે છૂટું પાડવાનું એ આપણો પુરુષાર્થ. શું કીધું? છૂટું પાડવાનું પુરુષાર્થ. એમાંથી શાશ્વતી શક્તિનો એટલે ના શાશ્વત શક્તિનો અનુભવ ના થાય, એનાથી શાશ્વતી શક્તિની જાગૃતિ રહે. હું કોણ છું એની જાગૃતિ રહે, ને હું કોણ નથી ખરેખર એની પણ જાગૃતિ રહે. જાગૃતિને પુરુષાર્થ કહેવાય. શું કહેવાય? જાગૃતિ. જ્યારે કેવળ જ્ઞાન થઈ જાય ત્યારે જાગૃતિની જરૂર નથી. સમજાય છે? આ કેવળ જ્ઞાન થયા પહેલાની પ્રક્રિયા છે, એટલે કેવળ દર્શનની પ્રક્રિયા છે. શેની છે? કેવળ દર્શનમાં પ્રકૃતિ ને પરમાત્માને વેદ વિજ્ઞાનથી છૂટું પાડવું. આ જગત કયા આધારે ચાલે છે તે સમજવું તે કેવળ દર્શન છે, ને હું કોણ છું એ લક્ષમાં રહેવું તે કેવળ જ્ઞાન છે. એટલે જ્ઞાન ને દર્શન આ રીતે છે, પણ પુરુષાર્થ સ્વરૂપે. કયા સ્વરૂપે? એટલે એને રાઈટ બિલીફ કીધું. શું કીધું? કેવળ જ્ઞાન ને બિલીફ ના કહેવાય, અત્યારે બિલીફ કહેવાય. શું કહેવાય? એટલે દ્રષ્ટિમાં છે, અને દ્રષ્ટિમાં છે એનો ઉપયોગ એ છૂટા પાડવું તે એને પુરુષાર્થ કહેવાય. અને પુરુષાર્થથી જે અનુભૂતિ થાય એ આ સમયનું અનુભવનું જ્ઞાન કહેવાય. આત્માનું જ્ઞાન નહીં, આ સમયનું છૂટા પાડ્યાનું અનુભવનું જ્ઞાન એને અનુભૂતિ કહેવાય. સમજાય છે? એ આત્માની અનુભૂતિ માટે નથી, એ આત્મા માટેની અનુભૂતિ છે. આત્માની નહીં. સમજાય છે? મારે અહીંથી અમદાવાદથી મુંબઈ 500 કિલોમીટર હોય તો હું મુંબઈ તરફ 1 કિલોમીટર ચાલું એટલે હું સાચા માર્ગે છું, પણ મુંબઈ નહીં. ના, બીજા 50 કિલોમીટર સાચા માર્ગે ચાલું, ચાલું એટલે માર્ગ સાચો છે પણ મુંબઈ નહીં. એમ આત્મા માટેની ભક્તિ અને આત્માની ભક્તિ આ બંને જુદી વસ્તુ છે. આત્મા માટેની ભક્તિ એટલે વે ટુ, શું કહેવાય? અને આત્માની ભક્તિ એટલે પોતે પોતાની ભક્તિ. પણ એ ક્યારે કરી શકે? જ્યારે પોતે પોતાને અંદર તન્મયાકાર થાય ત્યારે. પછી ભક્તિ નથી કહેવાતી, પછી એનો સ્વભાવ કહેવાય. શું કહેવાય? સમજાય છે ને? સ્વભાવમાં પુરુષાર્થ હોય નહીં. ભક્તિ એટલે જોડવું. શું કહેવાય? હા, ટુ એપ્રોચ નિયર એન્ડ નિયર, એનું નામ ભક્તિ. કોની ભક્તિ? તો કે પરમાત્માની. તો કે પરમાત્માની ભક્તિને શું કહેવાય? તો કે છે કે આપણો પુરુષાર્થ પરમાત્મા ભળીનો હોય એને ભક્તિ કહેવાય પરમાત્માની. એટલે પરમાત્માની સ્થૂળ ભક્તિ નથી આ, પરમાત્મા તરફ જવાની ભક્તિ છે એને એપ્રોચ કહેવાય. શું કહેવાય? જેમ આપણે 1-1 માઇલ ચાલીએ છીએ 500 માઇલ દૂર હોવા છતાં, તો પણ એને ભક્તિ કહેવાય. વે ટુ. સમજાય છે? એટલે એ વે ટુ છે એ મુંબઈનો અનુભવ નથી, તે આત્માનો અનુભવ નથી, પણ આત્મા ભણી તરફ જવાનો અનુભવ છે. એટલે આપણા 1-1 માઇલ તે તરફના માઇનસ થાય છે,
જેમ પ્રગતિ કરો એ માઇલતું જાય, એનું અંતર ને આપણું અંતર ઘટતું જાય. પછી મુંબઈ આવી જાય પછી ચાલવાનું નહીં. પણ કે છે ભગવાન અનુભવ કોને કેવો, આત્માના અનુભવ ને અનુભવ કેવો ભગવાન કે તો થાય નહીં અત્યારે. પણ તમે તો અમને આત્મજ્ઞાન આપો છો તો આત્મા અનુભવ કેમ ના થાય? તો કે આત્મજ્ઞાન એ આત્મા ભણી જવાનો માર્ગ છે, એ આત્મા નથી. આત્મા એ તો આપવાની કે લેવાની વસ્તુ, એ તો અનુભવવાની વસ્તુ છે. એ પ્રાપ્ત નથી કરવાનું, કારણ કે છે જે હોય એને પ્રાપ્ત કરવાનું હોય, પણ જે છે એને કઈ રીતે અનુભવવું એનો માર્ગ જ્ઞાની પુરુષ આપે છે. એને એ માર્ગે ચાલવું એ આપણો પુરુષાર્થ, અને જેટલો પુરુષાર્થ યથાર્થ એટલું આપણું એની વચ્ચેનું અંતર ઘટતું જાય. શું થાય? પણ ભગવાન અનુભવ કોને કેવો? તો ભગવાન કે છે, હે જીવ, 1 થી 500 કિલોમીટર ના માર્ગમાં તું ચાલે છે, તારું લક્ષ્ય મુંબઈ છે. શું છે? પણ 1 થી 500 કિલોમીટર તું ચાલે છે, પ્રત્યેક માઇલ ના અલગ અલગ સંજોગો છે. એ સંજોગોમાં તારું સેન્ટર ના છોડે એ તારો પુરુષાર્થ, અને પુરુષાર્થ એ તારો અનુભવ. ના સમજાયું? હવે જો તું પુરુષાર્થમાં કાચો પડ્યો અને તું સેન્ટર છોડી દીધું તો ગમે તે ગલીમ જતો રહીશ, ને તારો માર્ગ શું થઈ ગયો? પણ થઈ ગયો. તમારે બે વસ્તુ ઈ હોય છે, એટલે આ બધો પુરુષો સદે હે હોય ત્યારે તો ઈઝી કરે, પણ એ સ્ટેપ પ્રમાણે આને તો લિમિટ રહેવાની દે હે. તો કોઈ પણ ગુરુ કોઈ પણ સત્સંગ જે આપણે મોય ગયા એ આ પુણ્ય થી હોય. જે અમુક દે અમુક સમય પછી એનો દે છૂટી જવાનો ઈ એક ટેક છે. નક્કી છે, નક્કી છે, બરાબર છે. ઈ પછી જયારે પોતાને આગળ ફર્ધર ઓલા માટે એટલા બધા મતમતાંતર જુદી જુદી આવે ત્યારે કન્ફ્યુઝન એક ઊભું થઈ જતું કે હું રાઈટ પાથ ઉપર છું, કારણ કે કોઈ નાતો પાડવાનો નથી. દરેક પોતપોતાની રીતે વિચારે કહેતા જ હોય છે, એને અનુભવ હોય. આપણે ઘણી વાર કન્ફ્યુઝન અથવા તો મિસગાઈડ પણ થઈ જાય, આટલા બધા સંપ્રદાય આટલી બધી માયુ સમય પછી આટલા બધા છે, તો ઘણી વાર એમ જ થઈ જાય કે આ તો પૂછવાનું જેથી કરે. આપણે કેવું છે, માણસ નો સ્વભાવ કેવો છે હું તમને કહું, એટલે ખ્યાલ આપશે, જવાબ મળી પછી. મારે ઘઉં લેવા છે ખાવા માટે, બરાબર છે? ઘઉંની વસ્તુ ખાવા માટે મારે ઘઉં લેવાના છે, અને ઘઉંની દુકાન ભાવનગરમાં, ઘઉં વેચવાની દુકાન ભાવનગરમાં 200 છે. કેટલી છે? પણ મારે જે વસ્તુ જોઈએ છે તે વસ્તુ મારે જેની સાથે રૂમાનો બંધ હશે ત્યાંથી જ હું લઈશ. ભલે દુકાન 200 છે, 200 દુકાન ઘઉં વેચે છે, કેટલી? પણ આપણે ક્યાંથી લઈશું? સમજાય છે? હવે કે છે ભગવાન, પણ રૂવાનો બંધથી મને મળશે એ વાત નક્કી, આ ઘઉંની વાત થઈ. પણ હવે મારો શબ્દ જ્ઞાનીનો છે, તો જ્ઞાનીમાં શું? તો ભગવાન કે છે, જેવા જ્ઞાની જોઈએ છે એવા બીજના કુદરત તને ભેગા કરશે. બરાબર. ભેગા કરવામાં તારે બુદ્ધિ વાપરવાની નથી, કારણ કે કુદરત તારી બુદ્ધિ પ્રમાણે નહીં ભેગા કરે, હિસાબ પ્રમાણે ભેગા કરશે. તમારી આજે બુદ્ધિ પાવરફુલ હશે, પણ તમે જેનાથી લૂંટાવાના હશો ત્યાં જ તમે જશો, કારણ કે તમારા ગયા અવતારના ભાવનું કુદરત રિઝલ્ટ આપે છે, આજનું રિઝલ્ટ આપતા નથી. પણ આ રિઝલ્ટ ઉપરથી આપણે હવે રકમ એવી નાખો કે ફેરથી આવી ભૂલ કેરી ફોરવર્ડ ના થાય, એ આપણા હાથમાં સત્તા છે. પણ ભૂલનું પરિણામ ભોગવવું કે નહીં એમાં સ્વતંત્રતા, એ ફરજિયાત ભાગ છે. કેવો છે? ફરજિયાત ભાગમાં પસંદગી ના હોય, પણ જ્યાં પસંદગી છે ત્યાં આજે તમે કરેક્શન કરી શકો છો. એટલે આજનું બીજ એ આવતીકાલનું ફળ છે. એટલે જ્ઞાનીઓએ કીધું આ બાહ્ય જીવન એને પરિણામ કહેવાય છે, એને જ્ઞાનીની ભાષાનું જીવન નથી કહેવાતું, એ તો મરણ છે. પણ જ્ઞાનીની ભાષાનું જીવન એને કહેવાય કે જેના આધારે આવતો ભાવ નક્કી થવાનો છે.
એ તમારું આજનું જીવન છે, આજનું બીજ એ આવતીકાલનું, આજની એક્ઝામ એ આવતીકાલનું રિઝલ્ટ. તો આપણે રિઝલ્ટમાં ધ્યાન રાખવાનું કે એક્ઝામમાં? તો રિઝલ્ટ એક્ઝામ તો અત્યારે આપીએ છીએ, નેક્સ્ટ બર્થમાં શું છે? હવે આપણે કંઈક રિઝલ્ટમાં ફેરફાર થાય, પણ કેવી રીતે થાય ભાઈ? એટલે જાગવાનું ક્યારે છે? અત્યારે. નેક્સ્ટ બર્થમાં આપણે પણ ક્યારે જાગવાનું છે? અત્યારે, નેક્સ્ટ બર્થમાં નહીં. આપણે ભાવ, ભાવના જે બીજ છે, ભાવનો જે સાર છે, ભાવનો જે આશય છે, એ આશયમાં આપણને નાની પુરુષ મળો એવું આવતું હોય તો એ બીજ તરીકે નું ફળ આવવાનું. સંસારમાં જ્ઞાનીઓ તો ઘણા બધા છે, શાસ્ત્ર જ્ઞાનીઓ. મારે શાસ્ત્ર જ્ઞાની ના જોઈએ, આત્મ જ્ઞાની જોઈએ, અનુભવી જ્ઞાની જોઈએ, સજીવ અનુમૂર્તિ જોઈએ, કે જે મને ખરેખર મારી જ્યાંથી લિંક અટકી હોય ત્યાંથી આગળ લઈ જાય. બાકી જ્ઞાનીઓ તો દરેક અવતાર બધાને મળવાના, શાસ્ત્ર જ્ઞાનીઓ તો પાર વગરના છે અને દરેક ધર્મમાં છે. પાછું કીધું એટલે કન્ફ્યુઝન એ જ વધારે પણ એવા મારે ના જોઈએ. એ ખોટા છે કે સાચા એ મારો વિષય નથી. મારી રિક્વાયરમેન્ટ આ છે કે મને મોક્ષ માર્ગને લાયક ગુરુ માનો. સમજાય છે? એ મારો પોતાનો વ્યક્તિગત આશય છે. પછી આશય પ્રમાણે ફળ આપવું એ કુદરતનું કામ છે, તેમાં આપણે બુદ્ધિ લગાવવાની નહીં. બીજ નાખવામાં જાગૃતિ રાખવાની છે. ફળ કુદરત ઉપર છોડી દઉં, અને કુદરત હંમેશા ન્યાય કરે છે, અન્યાય કરતી. એટલે બીજો પ્રશ્ન આવતો નથી. સમજાય? એટલે વ્યક્તિની ભક્તિ કરવાની નથી, શક્તિની ભક્તિ. શક્તિ એટલે કઈ ભક્તિ? કઈ શક્તિ? સનાતન શક્તિ, આત્મશક્તિ. આ ભૌગોલિક શક્તિ નહીં. આ શક્તિ તો વિનાશી છે, આ શક્તિ તો શ્વાસ ચાલે એના આધારે છે. અંદરની શક્તિ, આત્માની શક્તિ શ્વાસના આધારે નથી. સમજાય છે? આવું સત્સંગમાં સાંભળવામાં આવતા શક્તિની ભક્તિ એટલે એ તો ખ્યાલ આવી ગયો તમને? જય સચિદાનંદ. આ તમારું પતી ગયું. સાંભળી છે જેમાં આપ કહો છો કે પાંચ આજ્ઞાનું પાલન કરવાથી પુણ્યનું મંદિર પુણ્ય બંધાય, પરંતુ આ વિજ્ઞાન તો જાણવું જ પડશે, એ સિવાય મોક્ષ થશે નહીં. જ્યારે દાદાજીએ પણ કહ્યું છે કે પાંચ આજ્ઞાનું પાલન કરવાથી તમારે એક બે અવતાર વધશે, કારણ કે તમે મારી આજ્ઞા પાડી છે ને, એટલે તો આપ શ્રેણી તથા દાદા ભગવાનની આ બંને વાત સૈદ્ધાંતિક રીતે સમજાવવા કૃપા કરશો. પૂજ્ય દાદા ભગવાને એક કે બે અવતારની વાત કહે છે તે સમય યથાર્થ વિજ્ઞાન જાણવામાં પસાર થાય છે એમ સમજવું પ્રશ્નાર્થ કરે છે. સમજાવો. જ્ઞાની પુરુષ શું કહેવા માગે છે કે અમારી આજ્ઞા પાળવાથી શાંતિ રહેશે ખરી? શું કીધું? શાંતિ રહેશે. તમે પાસે આપતા સૂત્ર નહીં હોય. આપતા સૂત્ર છે એટલે ભૂતું પડેવું છે. મળી જાય એટલા આવતા કે અમારા જ્ઞાન થી શાંતિ રહેશે ખરી, પણ નિવેડો નહીં આવે. વિજ્ઞાન ચોગરદમ થી સમજવું પડશે. આટલું પણ યથાર્થ નહીં જાણો ત્યાં સુધી તમને યથાર્થ ફળ મળશે. આ દાદા ભગવાનનું સૂત્ર છે એટલે તમને પેલો ખ્યાલ આવે એટલા માટે. એટલે આજ્ઞા ધર્મ
એ પુણ્યાનું બંધી પુણ્ય છે તે એમને જ કીધું છે. આપ તો વાણીમાં છે તે અમારી આજ્ઞાથી પુણ્ય ઊંચા પ્રકારનું પુણ્યાનું બંધી પુણ્ય બંધાશે એ દાદા ભગવાનનું વાક્ય છે, અમારું નથી. અમે તો એનો ખુલાસો કર્યો કે શું કહેવા માંગે છે. અમે તો આટલા ટાઈમથી કહીએ છે કે આજ્ઞા ધર્મથી, આજ્ઞા ધર્મથી ઉપર તો ઘણો આગળ જવાનું છે. સ્વ ગુણોની ભજના એ કીધેલું જ છે. અમે અમે ક્યાં વાંચી નથી કીધું. આ તો તમને બધાને જ્ઞાની પુરુષની વાત પેલી ટેલી થાય એટલા માટે હું કરું છું. અમને તો કોઈ સંશય ના હોય. જો 1499 જય સચિદ. અમે જ્ઞાન આપીએ છીએ એ જ્ઞાનથી શાંતિ રહે ખરે, પણ આ વિજ્ઞાન જાણી લીધા વગર નહીં ચાલે. આ વિજ્ઞાનનો પ્રયોગ હોય તેમાં જોઈતી સામગ્રીઓ પૈકી લાખો જે સમગ્ર પ્રયોગ કરવાનો છે આ વિજ્ઞાન જાણીને પ્રકૃતિને ખપાવવાનો પ્રયોગ. પ્રકૃતિને ખપાવવી એટલે પ્રકૃતિની બધી અવસ્થાઓમાં સંભાવમાં રહેવું, તે જ્ઞાને કરીને સંભાવમાં રહેવું. કેવું કરીને? જ્ઞાને કરીને, વ્યવહારે કરીને નહીં. સંભાવનો મતલબ કાયમી ઉકેલ ને વ્યવહારનો મતલબ ટેમ્પરરી ઉકેલ. સમજાય છે? હું પેલા સાથે ઝઘડતો નથી કારણ કે મને એમ થાય કે કોણ મગજમારી કરે, એટલા માટે નહીં. આ વ્યવહારિક ઉકેલ નથી. સંભાવે નિકાલનો મતલબ એની સાથે મારો જે કંઈ પણ હિસાબ છે એનો કાયમી ઉકેલ, જેથી આ પ્રકારના ઉદયથી હું પણ કાયમ માટે મુક્ત થઉં અને એ પણ મારાથી મુક્ત થાય. એટલે કાયમી ઉકેલ માટે સંભાવ શકે છે. ટેમ્પરરી ઉકેલ તો વ્યવહારથી આવે, વ્યવહારથી નહીં. લખું છે એ આ વિજ્ઞાન જાણી લીધા વગર નહીં ચાલે. આ વિજ્ઞાનનો પ્રયોગ હોય તેમાં જોઈતી સામગ્રીઓ પૈકી એક જ સામગ્રી ન હોય તો ન ચાલે. તેમ અમારું આ વિજ્ઞાન પણ પૂરેપૂરું સમજવું. આત્મા નથી લખ્યું, શું લખ્યું છે? સમજાય છે? નહીં તેમ લખ્યું આત્માને પૂરેપૂરો જાણવો પડશે. પણ એ કે જાણી શકે? આત્માની હાજરીમાં વિજ્ઞાન જાણી શકાય? ઓળખી શકાય પણ તે રૂપ થઈ શકાય નહીં. તે રૂપ ની દ્રષ્ટિ રાખવાની. શું કીધું? દ્રષ્ટિ એવી રાખ. એને પુરસાદ કહેવાય. સમજાય છે? આ જગત માં એનાથી મોટો કોઈ સમર્થ છે જ નહીં કે તમને કઈ આપી શકે. આત્માને જરૂરિયાત નથી પણ મારે જરૂરિયાત છે એટલે. હા, આત્માને ક્યાં જરૂર? એને જરૂર નથી, મારે જરૂર છે એટલે હું પોતે મારા જ આત્મા પાસે ભક્તિ કરીને શક્તિ માંગુ છું. આ ફાઇલ નંબર 1 મુંઝવણ મુશ્કેલી મુકાઈ ગયું હોય, મુંઝાઈ ગયું હોય કોઈ પ્રશ્નમાં, તો અંદર થી ગુરુ અનંત દર્શન વાળો છું, અનંત દર્શન વાળો છું એટલે હું જ પડે. શું પડે? ઘેરાઈ ગયો આને નથી, એની પાસે છે અનંત દર્શન. પણ એ દર્શન આપણને પ્રાપ્ત થાય, ઊભું થાય અંદર. સમજાય છે? એટલે આ બોલવાનું છે. આ ચમત્કાર નથી, શું નથી, આ પ્રયોગ છે. શું છે? અરે ચમત્કાર નું મોટા બધા ઇતિહાસી થી સેટ વાત છે. કારણ કે છે શક્તિ. શું કીધું? એક ભાઈએ કીધું કે આત્મામાં કેટલી શક્તિ. અનંત શક્તિ શબ્દ વાપર્યો છે. શું કીધું? તો કે આત્મામાં અનંત શક્તિ હશે. મૂકવા લાખ અવતાર થયા ને એના કારણે થયા આપણે, એ ના હોત તો ના થાય. દેવલોકમાં ગયા, નરકલોકમાં ગયા, પશુઓનીમાં ગયા, મનુષ્યોની માયા, આટલું બધું ભટક્યા, બધા અલગ અલગ પ્રકારના અવતાર કે એને કારણે થયા. અને બધા અવતારમાં અલગ અલગ શક્તિઓ, ગાયની શક્તિ મળી અને ભેંસની શક્તિ મળી અને વાઘસિંહની શક્તિ મળી, પણ એની હાજરીથી. એ ના હોય તો એક શક્તિ ના મળે. પટાવાળો બન્યો ને મેનેજરે બન્યો, નોકરે બન્યો ને માલિકે બન્યો, પણ એની એની એક શક્તિ. એની શક્તિ એટલે એની હાજરીથી ઉત્પન્ન થયેલી શક્તિ. એટલે એ જો ના હોય તો તમે ભાવ કેમ ના કરો, અને ભાવ ના કરો તો ફળ કેમ નું આવે,
કારણ કે આ બધું એની હાજરી થી થાય છે, એ કરનારો પણ એ છે. તો આ પ્રકૃતિ શક્તિઓ પણ એના નિમિત્તે પ્રગટ થઈ, એટલે આ રીતે એની વિભાવિક અવસ્થામાં અનંત શક્તિ વાળો છે, સ્વાભાવિક અવસ્થામાં તો શક્તિ ની જરૂર જ નથી. પોતે પોતાનો પૂર્ણ થઈ ગયો તો પતી ગયું. ના સમજાય? સમજાય છે? એટલે એની હાજરીમાં જે કઈ ઊંધા ભાવ કર્યા એ શક્તિ મળી. હવે આપણે માણસ જન્મે ને તે શ્વાસ લેવાની શરૂઆત કરે, જન્મે ને એટલે શ્વાસ લે, પછી થોડો હલાવે એટલે રડે, એટલે એની વાણી ખુલે. જન્મે એટલે હાથ પગ તો હાલે એટલે ક્રિયા થઈ ગઈ, બરાબર છે? શું થઈ ગયું? ક્રિયા થઈ ગઈ. પછી જન્મે એટલે પછી એને ચૂંટલી કણે રડાવે એટલે એનો શું નીકળે? અવાજ. હવે આ શરીરને સ્પર્શ કરવાથી, શરીરમાં પ્રેશર આપવાથી અવાજ નીકળે એટલે અંદરની જાગૃતિ ઉત્પન્ન થાય, વેદના એને અંદર જાણે. સમજાય છે? એટલે મન સમજાય છે. આવી રીતે ત્રણ વસ્તુ એક્ટિવ થાય. હવે શ્વાસ લીધા પછી ધીમે ધીમે એનામાં એક એક વિનાશી શક્તિઓ આવે, બોલવાની, ચાલવાની, ખાવાની, પીવાની, કમાવાની, લગ્ન કરવાની, બધા વ્યવહારો કરવાની, બધી લૌકિક પદવીઓ પ્રાપ્ત કરવાની, એને નિભાવવાની, આ બધી શક્તિઓ એની આવે. શરૂઆત શ્વાસથી થાય. ક્યાંથી થાય? અને જ્યારે મરણ પથારી ગયો હોય અને એની પાસે અબજો મિલકતો હોય, શું કીધું? અબજો પ્રકારની મિલકત હોય, અબજો રૂપિયાની મિલકત હોય, સાધન સંપત્તિ નોકર ચાકર બધું જ હોય એની પાસે, પણ આપણે કહીએ એમની તમારી છેલ્લી ઈચ્છા શું છે? કે આ બધું હોય કે ના હોય, શ્વાસ ચાલુ રહેવો જોઈએ. શ્વાસ લીધા પછી જે બધી વસ્તુઓ મળી હતી એ હોય કે ના હોય, આ ચાલુ રહેવું જોઈએ. સાધન સંપત્તિ સંબંધો કઈ નથી ભાઈ, એના આધારે છે. શરીર ના આધારે સંબંધ નથી, શ્વાસ ના આધારે છે. શરીર તો છે પણ કે વાળી નાખો કે છે, એટલે આપણે શરીર ને કેમ વાળી નાખો છો? પણ શ્વાસ નથી ને અંદર, શ્વાસ હોય ત્યાં સુધી જીવતો છે, શરીર હોય ત્યાં સુધી જીવતો નથી. અને શ્વાસ એ આયુષ્ય કર્મ ના આધારે છે. તેના આધારે છે એ પોતાની સ્વતંત્ર શક્તિ થી નથી. આખું પાછું વિનાશી વિનાશી એટલે તો અંત આવે છે. અવિનાશી હોય તો અંત કેમ નો આવે? વિનાશી શ્વાસ પૂરો થાય ને સંબંધ પૂરો થઈ જાય. દર અવતાર આ જ કરે છે, તું આ અવતાર નું, ગયા અવતાર નું ભૂલી જાય, આ અવતાર નું ચિંતા કરે. એટલે જ્ઞાનીઓ શું કહે? ચિંતા ના કર, ફરજ બજાય. શું કીધું? ચિંતા શું કામ કરે છે? આ બધાને ચલાવનારો તું નથી. બધા પોત પોતાનું તકદીર લઈને આવ્યા છે. વાઈફ એનું તકદીર લઈને આવ્યા છે, હસબન્ડ એનું તકદીર લઈને આવ્યા છે, છોકરાઓ એનું તકદીર, દરેક પોત પોતાનું તકદીર લઈને આવે છે. આપણે એને આપનારા નથી. આ કુદરત હિસાબની વહેંચણી કરે છે. દરેકને એવું લાગે આ શરીર છે ને જન્મ્યો ત્યારથી મારું છે, એટલે ભાઈ નોય તારું. એના ઉપર માતાનો હક, પિતાનો હક, ભાઈનો હક, બહેનનો હક, પત્નીનો હક, પતિનો હક, છોકરાઓનો હક, બધાનો, શેઠનો હક, નોકરનો હક, પડોશીઓનો હક, મિત્રોનો હક, જે જે લોકો આની પાસેથી કામ લે એ બધાનો હક. ને આપણે માનીએ કે મારું છે. આટલા બધા વ્યક્તિઓ આપણી પાસેથી કામ લે આ શરીર પાસેથી, એ બધાનો હક ના હોય તો કોઈ લઈ શકે? એટલે આ શરીર એ આપણું સ્વરૂપ ન હોય. શરીર એ કર્મ ભોગવવાનું સાધન છે, ને કર્મ પ્રમાણે જે જે વ્યક્તિઓ સાથે જે જે હિસાબ હશે તે બધા રીપે કરવા પડશે. એમાં આપણી કોઈ જગ્યાએ માલિકી છે નહીં. સમજાય છે? આ ભાગમાં કોઈ જગ્યાએ આપણે માલિક નથી, અને માની બેઠા છે એનો માર કહીએ છીએ. શું છે?
જે માલિકી માની બેઠા છીએ એનો શું કહીએ છે? માની બેઠેલા નો જ માર પડે છે ને, બીજા છે ને પડે. હકીકત નો માર ના પડે, માની બેઠેલા નો માર પડે. શું કીધું? માની બેઠેલા એનો જ માર. એક ભાઈ હતા, દાદા ભગવાન પાસે આયા 50 વર્ષની ઉંમરે. કેટલા વર્ષે? 50. અને બહુ રડ્યા. શું કીધું? એટલે દાદાએ પેલા એને બેડો ફેરવ્યો, વાહો વાહો પર હાથ ફેરવ્યો, એટલે પાણી પાણી બહુ રડ્યો. એટલે પછી જ્યાં નિરાતે બિહારીને પૂછ્યું, શું તકલીફ છે? કોઈ શારીરિક તકલીફ છે? તો કે નથી. કોઈ આર્થિક તકલીફ છે? તો કે નથી. તને કોઈ કોઈ હેરાન કરે છે કે છે? તો કે એ નથી. તો દાદા કે તકલીફ શું છે તારે? અરે કે છે, મારી વાઈફ મરી ગઈ. કે શું કે છે? હું 50 વર્ષ નું ને 48 વર્ષ ની મરી ગઈ દાદાજી, હમણાં જ કે છે, મહિનો થયો. એટલે દાદાજી એ કીધું કે વાઈફ મરી ગયા દુઃખ તો થાય ને કે છે. પછી કીધું કે દાદાજી કે તારો પ્રશ્ન શું છે? એને આપણે સોર્ટ આઉટ કરીએ. શું કરીએ? સોર્ટ આઉટ નો મતલબ આપણે સમજવા પડે કે ખરેખર તારો પ્રશ્ન શું છે. એટલે કે તારો પ્રશ્ન શું છે કે 25 વર્ષની ઉંમરે મેં લગ્ન કર્યા હતા, બરાબર છે, અને આજે 50 વર્ષ થયા. 25 વર્ષ પહેલા વાઈફ નથી અને વાઈફનું દુઃખ નથી, અને 50 વર્ષ પછી વાઈફ નથી પણ વાઈફનું દુઃખ છે. આટલું જ ફેર છે ને? ફેર કેટલો છે? 25 વર્ષ પહેલા વાઈફ નથી અને વાઈફનું દુઃખ, 50 વર્ષ પછી વાઈફ નથી પણ વાઈફનું દુઃખ છે. આટલો જ પ્રશ્ન છે ને? બરાબર છે. પહેલા અને પછીની પરિસ્થિતિની વાત કરી, બરાબર છે. વચ્ચેની પરિસ્થિતિ છે નહીં અત્યારે. એટલે દાદા કે તે આ 25 વર્ષમાં એવું શું કર્યું કે ના હોય તો દુઃખ થાય? તો કે તે આટા વીટ્યા. વ્યવહારમાં જ્યાં જ્યાં સંજોગો આવ્યા ત્યાં તે માલિકીના આટા વીટ્યા. મારી વાઈ મારી વાઈ એ રીતથી આટા વીટ્યા. એ હવે એ આટા છે ને એ દુખે છે તને. વાઈફ નથી દુખતી, એ તો ગઈ. પણ પેલા આટા વીટ્યા છે એનું શું? માનેલા માનેલા પાછા પોતે માનેલા, બીજા કોઈ મનાવડા આવ્યા નતા, પોતે સ્વીકાર્યું. ઘરમાં કઈ કામ ના કરે સાંભળે નહીં તો કે હું તારો હસબન્ડ છું, ના કેમ સાંભળે મારી વાત? કે છે બધા આટા શું વીટ્યા? એ આટા નડે છે. પછી દાદા એ કીધું કશો વાંધો નહીં, હવે આપણે દવા કરીએ. શું કરીએ? રોગ તો થઈ ગયો છે, હવે આપણે શું કરીએ? આજ પેલા રોગ ને જાણ્યો કે નિદાન કર્યું કે રોગ શું છે, કયા પ્રકાર નો છે. નિદાન સાચું તો દવા સાચી થાય ને, પણ નિદાન ખોટું દવા ખોટી થાય. એટલે દાદા એ કીધું કે હવે શું કરવાનું તારે? હવે તારે વાઈફ ને યાદ કરવાની નહીં. શું કીધું? સામે થી યાદ કરવાની નહીં, પણ યાદ આવે ત્યારે. શું કીધું? યાદ આવે ત્યારે. શું કરવાનું? નોય મારી આટા ઉકેલવાના ખાલી. શું કરવાનું? જ્યારે યાદ આવે ત્યારે શું કરવાનું? અંદર નોય મારી કહેવાનું. શું કહેવાનું? પણ કરવાની નહીં. 6-12 મહિનામાં રાગે પડી ગયું. આ જગત આખું સાયકોલોજી છે. શું છે? કોઈ વસ્તુ સનાતન સત્ય, પણ સાયકોલોજીની ઇફેક્ટ થાય છે. માનસિક અસરો કેવી, અને એનું કારણ પોતાની જ બિલીફ. પારકાની બિલીફ નહીં, પોતાની બિલીફ. સમજાય છે? વાઈફનું દુઃખ નથી, મારી વાઈફને કારણે દુઃખ છે. ના સમજાય? બીજાની બીમાર પડે તો વાંધો નહીં, પણ મારી પડે તો દુઃખ છે. એટલે વાઈફનું દુઃખ નથી, મારી વાઈફનું દુઃખ. માન્યતા સાથે માલિકી છે. શું છે? માલિકી. માન્યતાને સાથે માલિકી એટલે મારું. વાઈફ તો અનેક લોકોની હોય, અને અનેક લોકો દુઃખી હોય બિચારા. એમ દુઃખ આપણને હોય તો કે ના હોય, પણ મારી વાઈફ છે એનું દુઃખ છે મને. એટલે માન્યતા, માલિકી વાળી માન્યતા, એ દુઃખનું કારણ છે. વ્યક્તિ દુઃખનું કારણ અને સુખનું કારણ પણ નથી. વ્યક્તિ તો હિસાબનું કારણ છે. શું છે? હિસાબ. જ્યારથી હિસાબ શરૂ થાય ત્યારે ભેગા થાય, હિસાબ પતે એટલે જતા રહે. આ કુદરત નો ક્રમ છે. કેવો ક્રમ છે? કે કુદરત ને તમને સુખ આપવું છે એટલે ભેગા કરે છે, ને દુઃખ આપવું છે એટલે લઈ લે છે, એવું છે નહીં. જ્યારથી હિસાબ શરૂ થવાનો હોય ત્યારે ભેગા કરે, ને હિસાબ પૂરો થવાનો ત્યારે છૂટા કરે.
હવે આ કુદરત ન્યાય કરે છે કે અન્યાય કરે છે? એ અન્યાય કરતી હોય તો બરાબર, પણ અન્યાય કરતી કુદરત હંમેશા ન્યાય કરે છે. એટલે આ જગત ને જેમ છે તેમ જાણવાનું છે. શું કીધું? જેમ છે, રાગ દ્વેષ થી નહીં, રોંગ બિલીફ થી નહીં, જેમ છે તેમ જાણો તો ઉકેલ આવશે. શું આવશે? આમાં ત્યાગ ની ક્યાં વાત આવી? ત્યાગ ની ક્યાં વાત આવી? આમાં બાધા પડવાની કે તપ કરવાની, ઉપવાસ કરવાની કે માળા કરવાની ક્યાં વાત આવી? આમાં જેમ છે તેમ સમજવાનું, જેમ છે તેમ. કેવું? કે જે બધા એક્સેપ્ટ કરે, માન્યતા વાળું નહીં, જેમ છે તેમ. એટલે આ જગત હિસાબ સ્વરૂપ છે. કયા સ્વરૂપ છે? અને આ શરીર પણ હિસાબો પૂરા કરવાનું સાધન માત્ર છે, એ આપણું સ્વરૂપ નથી. માટે આપણું સ્વરૂપ માનીએ એવી બિલીફ લઈને આવેલા હોય અને ઉકલતી હોય ત્યારે આપણે જ્ઞાને કરીને એ દ્રષ્ટિને ફેરવવી. શું કરવી? સંજોગો ના બદલાય પણ દ્રષ્ટિ તો બદલી શકાય ને. કે મારી માન્યતામાં અત્યારે છે કે હું આનો મામો છું, પણ ખ્યાલ આવો છો કે હું તો શુદ્ધાત્મા છું ને મામો છે ફાઇલ નંબર એક છે. આવું છૂટું પાડવાનું દ્રષ્ટિથી. કેવું? બહાર બોલવાની જરૂર નથી. એટલે એ જુદા ને આપણે જુદા, એનો હિસાબ જુદો ને આપણો હિસાબ જુદો. સમજાય છે ને? આ તો એક થઈ જઈએ એટલે એનો હિસાબ આપણો હિસાબ થઈ જાય, પછી અસર થાય. સમજાય છે? આ જગત બહુ સમજવા જેવું છે. કેવું છે? આ જગતમાં જ્ઞાનીઓ કે છે કે જેટલું તમને ઉપલબ્ધ રહીને ઓબ્ઝર્વ કરતા આવડે એટલું આ જગત તમને જેમ છે તેમ સમજાશે. ઊંડા ઉતરશો તો નહીં સમજાય. ઓબ્ઝર્વ કરતા છૂટા રહીને ઓબ્ઝર્વ કરતા આવડવું જોઈએ. નિરીક્ષણ. શું કહેવાય? પરીક્ષણ નહીં કરવાનું. શું નહીં કરવાનું? નિરીક્ષણ કરવાનું. નિરીક્ષણ કરો એટલે બધું વાસ્તવિકતા ખ્યાલ આવે. પરીક્ષણ કરો એટલે ડિસિઝન લેવો, આ સાચું ના ખોટું. ડિસિઝન લેવા માટે નહીં, જાણવાનું છે. પરીક્ષણ કરો તો ડિસિઝન માં પડી જાય ને. પરીક્ષણ કરવા જાય તો ડિસિઝન માં. પરીક્ષણ એટલે કે હર પૈસા પછી ખ્યાલ આવે કે આ સાચું ના ખોટું. સંસાર થઈ ગયો. નિરીક્ષણ. નિરીક્ષણ નો મતલબ એ નિરીક્ષણ તમને સનાતન સત્ય પ્રાપ્ત થાય અને પરીક્ષણ થી વ્યવહાર સત્ય પ્રાપ્ત થાય. કેવું થાય? વ્યવહાર સત્ય પ્રાપ્ત થાય. પણ કેવું? વ્યવહાર. પ્રયોગ માટે પરીક્ષણ હોય. હે? પ્રયોગમાં ના તો પરીક્ષણ હોય. નિરીક્ષણ જ હોય, પરીક્ષણ ના હોય. નિરીક્ષણ જ હોય. આ પ્રયોગ જે છે, પરીક્ષણ. પરીક્ષણ ક્યારે હોય? કે મારે મારું જે જ્ઞાન છે એને તાવી જોવું છે કે આવા સંજોગોમાં પણ મને જ્ઞાન રહેશે કે નહીં, તો એ પરીક્ષણ કહેવાય. સમજાય છે? કોઈ વ્યક્તિનું કોઈ પદાર્થનું કરવાનું નથી. પણ દાદાએ કીધું કે ભોગવે એની ભૂલ. હવે કોઈ મારું અપમાન કરે છે તે વખતે આ જ્ઞાન મને હાજર રહે છે, અંદર સ્વીકાર થાય છે, નથી થતું તે મારી કચાસ છે. હા, એટલે દાખલો આપ્યો. એટલે કોઈ પણ સિદ્ધાંત ને પરીક્ષણ માટે પોતાનો વ્યક્તિગત વસ્તુ છે. આપણે બીજા કોઈનું પરીક્ષણ કરવાનું ત્યાં નિરીક્ષણ કરવાનું. પરીક્ષણ શેનું? કે પ્રકૃતિ અને જ્ઞાનના ઉપયોગમાં આપણે કાચા છે કે પાકા, એટલા પૂરતું પરીક્ષણ. એ પોતાનું વ્યક્તિગત છે. કેવું છે? અને બહાર કેવું છે? સારા હોય કે ખરાબ હોય, ગમતા હોય કે ના ગમતા હોય, નિરીક્ષણ. પરીક્ષાનો ઉપયોગ જ થઈ. હે? ઉપયોગ જ થયો. હા, પરીક્ષણ એટલે તમારી જાગૃતિ કેટલા લેવલની છે એ તમને સમજાય. અંદરની જાગૃતિ. નિરીક્ષણ એટલે બહારના ઉદયો છે. એ બહારના ઉદયોમાં કોઈ આપણને કરતા દેખાય છે, કોઈને જોવાથી આપણને ભીખ ઉત્પન્ન થાય છે, કોઈ સંજોગોથી આપણને ભય ઉત્પન્ન થાય છે, તો આ બધું હોવું જોઈએ નહીં. ભગવાન મને ભય કેમ ઉત્પન્ન થયો? તો કે મારી પાસેથી રહેલી વસ્તુ જતી રહેશે. તો હવે આ રોંગ બિલીફ છે. દેહ જ જવાનો છે તો દેહને આધારે રહેલી વસ્તુ રહેવાની છે? માટે જવું એનો સ્વભાવ છે.
પણ ભય કેમ લાગ્યો? મારી છે ને જાય છે એવું મને બેઠું. ભગવાન આ જગતમાં એક પણ વસ્તુ મારી છે, મને પ્રાપ્ત થાય છે મારા પુણ્યથી અને જાય છે મારા પાપથી. આ સહી પણ પ્રાપ્ત થયું પુણ્યથી અને અંત આવે છે પાપથી. એમ દરેક વસ્તુ જે જન્મ્યા પછી મળે છે તે ક્યાં તો જીવતા જતી રહે, ને તો શ્વાસ બંધ થાય ત્યારે તો જવાની જ છે, પછી ભય શાનું? પણ ભગવાન મને કોઈ પાસેથી વસ્તુ લેવાનું તો મન થાય? ભગવાન કહે છે લેવાનું મન થાય એનો વાંધો નથી, પણ એ આપનારો નથી. તારો હિસાબ જ એને એ વસ્તુ આપવાનું નિમિત્ત બનાવશે. માટે ભીખની પણ જરૂર નથી. જેમ ભયની જરૂર નથી એમ ભીખની પણ જરૂર નથી. એટલે અંદર ભીખ ના હોવી જોઈએ. બહાર ભલે વ્યવહારથી માગે ઉદય કેવું નથી, અંદર હોવું જોઈએ કે નહીં મારે આ વસ્તુની જરૂર નથી. હિસાબ હશે તો કોઈ પણ નિમિત્તે મને મળશે, અને હિસાબ નહીં હોય તો ગમે એટલા નિમિત્ત બે કરી તો પણ ભેગું થશે. એટલે ભીખ અને ભયથી મુક્તિ થશે. ધીમે ધીમે આ બધું આ બધી વસ્તુના પ્રયોગ છે બધા. શું છે આ? તમે સાંભળો પણ પ્રયોગમાં મૂકો તો જ તમને અનુભવ થાય. ખાલી સાંભળવાથી ના થાય, અને તમારે પ્રયોગમાં મૂકવો પડે. અને પ્રયોગમાં જો દ્રષ્ટિથી કરવાનો છે, શબ્દ કે ક્રિયાથી કરવાનો, દ્રષ્ટિથી કરવાનો છે. પ્રયોગમાં મૂકવાનું નક્કી તો કરી જ લઈએ, પછી પછી જે પ્રસંગ આવે ને ત્યારે તો તમે કહો ને પરીક્ષણ થઈ જાય. નિરીક્ષણ એ સામાન્ય ભાવ છે, પરીક્ષણ એક્ઝામ છે. એક્ઝામ પોતાને જ લેવાની, બીજા નહીં લેવાની. આ માણસ સારો આ માણસ ખોટો એવી એક્ઝામ આપણે લેવી નથી. એ તો સંસાર વધારવાનું કારખાનું છે. એટલે બીજા બધાનું નિરીક્ષણ અને પરીક્ષણ પોતાને. આ બહુ ઊંચી વાત કરું છું, જો સમજાય છે? શબ્દો તો બે જ્ઞાની ના છે, પણ ક્યાં કઈ રીતે વાપરવા એ સમજાવું છું. બીજા બધાનું નિરીક્ષણ એ જરા ડિટેલમાં સમજાવો. નિરીક્ષણ એટલે સામાન્ય ભાવે. બીજાનું કેવી રીતે કરવાનું? સામાન્ય ભાવે અકર્તા તરીકે જોવું. ગમે તે કરે, માન આપે તો પણ અકર્તા, અપમાન આપે તો પણ અકર્તા, આપણને હેલ્પફુલ થાય તોય અકર્તા, અને મુશ્કેલીમાં મૂકે તો પણ અકર્તા. એ સ્વતંત્ર કરતા નથી, માટે એ દોષિત નથી. સમજાય છે? નિરીક્ષણ, નિરીક્ષણનો મતલબ સામાન્ય ભાવે રહીએ કે પ્રાપ્ત થયેલું જ્ઞાનનો ઉપયોગ થાય. પણ જો સામાન્ય ભાવ ખસી જાય ને પરીક્ષણમાં જતા રહ્યા તો જ્ઞાનનો ઉપયોગ થાય નહીં, પછી બુદ્ધિનો ઉપયોગ થઈ જાય. આ તો મારો અનુભવ તમને હું કહું છું. આ લેવલની વાત કોઈ કરશે નહીં. આ ચોપડીઓમાં નથી આ બધી વાતો. જેવો અમને અનુભવ છે, વર્તે છે, એવો હું તમને કહું છું. નહીતર આવું તો તમને આ પરીક્ષણ નિરીક્ષણનો ફોડ કોઈ જગ્યાએ નથી. એટલે એમની પાસે હતું એવું નહીં, એમને કોઈએ પૂછ્યું નહીં, એમને કીધું નહીં. એમની પાસે તો જ્ઞાન હતું, હું કોઈ પૂછનાર જોઈએ ને? એ લેવલની વ્યક્તિ હોવી જોઈએ ને તો પૂછે ને? એને છૂટું પડવું જોઈએ ને કે આ પરીક્ષણ નિરીક્ષણ બે જુદી વસ્તુ છે, એવું સમજાય તો પ્રશ્ન પૂછે ને? બધું એને એક જ લાગે. વાઘને જોવા થોડા ગયા હતા, મને ખુલ્લા વાઘ થી ભય ઉત્પન્ન થાય છે કે નહીં એનું પરીક્ષણ કરવા ગયા હતા. નિરીક્ષણ એટલે એને જોવા નતા ગયા, મને ભય સંજ્ઞા છે કે નહીં એના માટે ગયા. ફિઝિકલ વાઘને જોવા નતા ગયા, એમનો આશય જ નતો એમ. પણ મને આ વાઘ ટેકરીમાં વાઘ છે એવી બિલીફ છે તો અંદર ભય ઉત્પન્ન થાય છે કે નહીં એના ટેસ્ટ માટે. એને જ આ પરીક્ષણ ટેસ્ટ કીધું છે એટલે પરીક્ષણ. સમજાય છે? આ બહુ ઝીણી વાત કરું છું. બંને વસ્તુ પરીક્ષણ ને નિરીક્ષણ બે વસ્તુ કેવી છે? જગત માટે નિરીક્ષણ, પોતાના માટે પરીક્ષણ. અને વાગોળ જો આ વાતને બી શાંતિ થઈ કામ લાગશે તમને, કામ લાગશે. બાકી અત્યારે તો બે શબ્દ આપણને ખબર હોય કેટલા ટાઈમથી આપણે હવડ્યા અને વાંચેલા હોય, પણ આવું આવું કઈ રીતે ઉપયોગ કરવો એ ખબર ના હોય.
પરીક્ષણ ને નિરીક્ષણ બે શબ્દ આપણે સાંભળેલા છે, વાંચેલા છે અનેક વખત, પણ કઈ રીતે ઉપયોગ કરવો યથાર્થ એ સમજાય, અને યથાર્થ સમજાય નહીં તો રિઝલ્ટ પર યથાર્થ મળે એટલે માણસ પૂછાયેલો જ રહે. કેવો રે પોતાનો અનુભવ જે છે તે જેમ છે તેમ કે છે, અને પોતાનો અનુભવ હોવાથી જેમ છે તેમ કહી શકે. હું દાદા ભગવાન નો અનુભવ મારા શબ્દોથી જેમ છે તેમ ના કહી શકું, મારો અનુભવ ના કહી શકું, એમની વાતોને રિપીટ કરી શકું, શું કરી શકું, પણ એમનો અનુભવ હું કઈ કહી શકું, એમનો અનુભવ ના કહી શકું, પણ એમનો અનુભવ ને હું રિપીટ કરી શકું, શું કરી શકું, સમજાય છે. અને જયારે હું રિપીટ કરતો હોઉં ત્યારે રણકો ના હોય, કારણ કે મારો પોતાનો તો છે જ નહીં, એટલે વાણીમાં બળ ના હોય, શું ના હોય, પણ મારો પોતાનો અનુભવ હોય એમાં બળ હોય, આત્મવિશ્વાસ હોય, અને માટે રણકો હોય એ તમને પણ ઇફેક્ટ કરે. અને હંમેશા કોઈ પણ અનુભવી પુરુષની વાણી સરળ હોય, આટી ખૂટી વાણી ના હોય, અઘરા અઘરા પ્રશ્નોનો જવાબ પણ એકદમ સરળ ભાષામાં આપે. કેવો આપે? તમારો પ્રશ્ન ભલે આમ આટી ખૂટી વાળો હોય, ઘણા તો પાંચ પાંચ પાના, પાંચ પાનાનો એટલે 50 લીટીનો પ્રશ્ન પૂછે, કેટલાનો? 75. મારો જવાબ તો એક જ લીટીમાં હોય, કેટલો હોય? એક જ લીટીમાં, સમજાય છે, જવાબ અઘરો હોતો જ નથી. આ ગુંચવણ ને કારણે આ બધું ડિસ્ક્રિપ્શન છે, ગુંચવણ, જવાબ અઘરો નથી, પણ એ કેમ ગુંચાયો છે? દર્શન ની કમી છે, જ્ઞાન ની નહીં, દર્શન. કોઈ દિવસ જ્ઞાન ની કમી હોતી જ નથી, પણ જ્ઞાન ને આપણે સત્ય જ્ઞાન માનીએ છીએ એની કમી છે. જ્ઞાન એટલે પ્રકાશ, પ્રકાશ ની કમી જ નથી. સૂર્યનારાયણ બધાને સરખો પ્રકાશ આપે છે, શું કીધું? પણ એ પ્રકાશ ની હાજરીમાં હું કોઈનું ખિસ્સું કાપું કે દાન આપું એ તો મારો સવાલ છે, પણ પ્રકાશ ની કમી છે એમ. જ્ઞાન એટલે પ્રકાશ, પ્રકાશ તો છે, દર્શન ની કમી છે, એ પ્રકાશમાં આપણી સમજણ શું છે એની કમી છે. પ્રકાશ ની કમી કોઈ દિવસ ના હોય, એટલે જ્ઞાન તો સદાય હાજર છે. પોતાના આત્માનું જે જ્ઞાન છે, પ્રકાશ રૂપી જ્ઞાન, શબ્દ રૂપી જ્ઞાન નહીં, ક્રિયા રૂપી જ્ઞાન નહીં, પ્રકાશ રૂપી જ્ઞાન, એ તો સદાય હાજર છે. તમે ઊંઘો કે જાગો એ ક્યારે એનું અંધારું થતું, તમે સડલ પાડી નાખો પણ એ સડલ પાડતું, સદાય જાગ્રત. કેવું? ઘણા બધા મને કે મને કે સ્વામીજી આત્મા છે એની સાબિતી શું, આત્મા પ્રકાશ વાળો છે એની સાબિતી શું, એમ તમે કહો છો એ માનીએ ખરા, બરાબર, એનો અમને વાંધો નથી, પણ અમને સાબિતી આપો ને એમ, કારણ કે આ વસ્તુ જેવી છે કે જે અમને દેખી શકાય એમ નથી, બરાબર છે? તમે કહો છો એ સમજાય છે ખરું, પણ અમને એવું કઈ પ્રૂફ આપો કે જેના દ્વારા અમને એવું થાય કે નહીં ખરેખર આત્મા છે જ, એમ એટલે આત્મા છે એટલે એના સ્વભાવ છે. ત્યાર પછી મેં કીધું સાબિતી આપું, હું કહું આ લાઈટ છે ને, આ લાઈટ ના આધારે રૂમમાં બધી વસ્તુઓ દેખાય છે, લાઈટ પદાર્થ અને દેખનારો કેટલી વસ્તુ થઈ, લાઈટ પદાર્થ અને દેખનારો ના હોય દેખાય, પદાર્થ ના હોય તો દેખાય, લાઈટ ના હોય તો દેખાય. તો આ જગત ની અંદર પદાર્થ અને દેખનારો છે, શું છે? તમે જન્મ્યા છો એટલે તમે દેખનારા થયા, ને તમારી હાજરીમાં આજુબાજુમાં રહેલો પદાર્થો, સાધનો, સંપત્તિ, સંબંધો વગેરે. પણ પ્રકાશ ના હોય તો દેખનારો છે, દેખનારને આંખો છે, પણ પ્રકાશ ના હોય તો. માટે એક સિદ્ધાંત સાબિત થયો કે પદાર્થ છે, દેખનારો છે, પણ પ્રકાશ હોય તો જ પદાર્થ પ્રકાશિત થાય, ને પ્રકાશિત થયેલો પદાર્થ એ દેખનારો જોઈ શકે છે. આ સિદ્ધાંત સાબિત થયો. શું થયો? એટલે પછી મેં પ્રશ્ન પૂછ્યો કે દિવસે તો આ લાઇટના પ્રકાશમાં જુએ છે, સૂર્યના પ્રકાશમાં જુએ છે, રાત્રે સપના કયા પ્રકાશમાં જુએ છે? સિદ્ધાંત સાબિત થયો કે પ્રકાશ વગર દ્રશ્ય દેખાતું નથી, તો રાત્રે સપના દેખાય છે તે હકીકત છે,
દેખનારો તે હકીકત છે અને પદાર્થ અને દેખનારની વચ્ચે હોવું શું જોઈએ પ્રકાશ તો રાત્રે સપના કયા પ્રકાશમાં જુએ છે તો જાગો એ ઊંઘી ના હકે એનો સ્વભાવ નથી ને જાગતો છે દિવસે એનો પ્રકાશ તો છે પણ દિવસે બુદ્ધિ વચ્ચે આવે ને એટલે બુદ્ધિ એની રીતે મરોડ આપે એ અવસ્થાને રાત્રે પ્રકાશમાં જે છે એ બુદ્ધિ મંદ પડી ગયેલી હોય કેવી હોય એટલે દ્રશ્ય એકદમ ક્લિયર દેખાય એટલે માણસ તાદાત્મ્ય થઈને જુએ કેવું જુએ લા અમને શોધખોળ છે બધી આમાં નથી બધું ચોપડીઓમાં નથી હવે આ અમારા જવાબો નીકળ્યા છે ને એમાંથી પછી લોકો નવી ચોપડીઓમાં છાપશે પછી આવું નીકળે જ નહીં કોઈ દિવસ આ આવું દર્શન જ ના હોય સામાન્ય વ્યક્તિઓ પાસે આવું દર્શન હોય જ નહીં બહુ સમજવા જેવું છે એક જ જીણી જેવી વાતો પણ એટલી ઇફેક્ટિવ થશે તમને આ જ્ઞાનમાં આગળ લઈ જવા માટે જ્યાં જ્યાં અટક્યા હશો ત્યાં ત્યાં તમને એ જ જોઈએ ને આપણે એટલે ઘણા બધાની જે વ્યાખ્યાઓની અંદર જે જડતા છે ને જડતા એ હું તોડવા માંગુ છું જડતા કાઢી નાખું આપણી વ્યાખ્યામાં જ્ઞાની એટલે આ જ્ઞાની ના થઈ શકે જડતા આ તો એક દાખલો આપે દાખલો જડતા એટલે અનેક પ્રકારની હોય અમારો એક એક્ઝામ્પલ જડતા કેવી હોય માણસ જડતા કે ભાઈ આ ધર્મ થી મુક્તિ મળે બીજા કઈ ના મળે એ જડતા આમનાથી મુક્તિ મળે વ્યક્તિ બીજા થી ના મળે એ જડતા જડતા એનો મતલબ સંકુચિતતા સિદ્ધાંત કોઈ દિવસ વ્યક્તિ વિશેષ કે અવસ્થા વિશેષ હોય નહીં પણ જડતા તમારી વ્યક્તિ વિશેષ કે અવસ્થા વિશેષ હોય જડતા એટલે તમે બાંધેલી સ્વીકારેલી માનેલી બાઉન્ડ્રી તમે બાંધેલી તમે સ્વીકારેલી અને તમે માનેલી પછી એને કોણ ખોલી શકે તમે જ બાંધી છે તો પછી એ તમારે જ ખોલવી પડે છૂટેલો હોય ત્યારે છૂટે એ જ્ઞાની પુરુષ જયારે આવું સમજાવે ત્યારે પેલી ખોલે નહીં કોઈ ખોલે જ નહીં એક માન્યતા એક સુંદર આ તમે બાઉન્ડ્રી ની વાત કરી એમાં એક બાઉન્ડ્રી માં એક માન્યતા એવી આવે છે કે અનુભવી જ્ઞાની હશે તો એ તમને આગળ લઈ જશે પોતાનું અનુભવ જ્ઞાન ને તમને શેર કરે હવે શેર કરેલું જ્ઞાન એ તમારા માટે પ્રાપ્તિ છે એમના માટે અનુભવ છે તમારા માટે પ્રાપ્તિ છે એ જયારે ઉપયોગ કરીને તમે અનુભવ કરો ત્યારે તમારો અનુભવ છે ત્યાં સુધી તમારી પ્રાપ્તિ છે ખાલી એ પ્રાપ્તિ એ અનુભવ નથી પુણ્ય ખરી પ્રાપ્તિ એ પુણ્ય છે પણ એ અનુભવ નથી તમે જે જડતાની વાત કરી એટલે જ્યાં સુધી અનુભવ નથી ત્યાં સુધી પેલી જડતા હોવા છતાં અને આ જ્ઞાન જાણ્યું હોવા છતાં નીકળી નથી પણ જ્યારે એવા ઉદય આવે તે વખતે આ જ્ઞાન નો ઉપયોગ કરો ત્યારે એ જડતા ધીમે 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 ખરતી જાય નહીતર ના થાય આપણે બાંધેલી આપણે સ્વીકારેલી અને આપણે માનેલી બાઉન્ડ્રી એને પોતે જ ખોલી શકે પુરુષાર્થ કરીને જ્ઞાન ભલે જ્ઞાની આપે પણ ખોલવી તો પોતે જ પડે એ જ જ્ઞાન ના ઉપયોગ થી ચમત્કાર ના થાય જ્ઞાની પુરુષ ખોલવાની ચાવી આપે પણ ચાવી નો ઉપયોગ તો તમારે જ કરવાનો રાઈટ સમજણ મળે તો નીકળી શકે ને રાઈટ સમજણ મળે ને રાઈટ સમજણ નો રાઈટ સમયે ઉપયોગ થાય સમજણ ને પાછો ઉપયોગ સમજણ મળે પણ ઉપયોગ ના થાય તો શું કરવાનું દાદા એ રાઈટ બિલીફ આપી પણ આપણે રાઈટ બિલીફ માં ના લઈએ
ને રોંગ બિલીફમાં ઘૂસી જઈએ તો દાદા શું કરે? એમને તો રાઈટ બિલીફ આપણને આપી, પણ આપણે વારે ઘડીએ ફંડી જઈએ તો એ શું કરે? એટલે આપવું એ જુદી વસ્તુ છે, ને આપેલો આપેલી જ્ઞાનનો ઉપયોગ કરીને અનુભવ કરવો એ જુદી વસ્તુ છે. અનુભવ કરવું એમાં પુરુષાર્થ આવે, પ્રાપ્ત કરવામાં માત્ર પુણ નહીં આવે, એમાં પુરુષાર્થ ના આવે. પુણ્યનો મતલબ રેડીમેડ મળે, પુરુષાર્થનો મતલબ તમારે પોતે પ્રયત્ન કરવાનો. પુણ્યમાં આજે પ્રયત્ન ના હોય પરિણામ, આજે જ્ઞાની મળે એ પરિણામ છે, આજનો પુરુષાર્થ નથી. પણ એમને આપેલું જ્ઞાનનો ઉપયોગ કરીએ એ આપણો પુરુષાર્થ કરો, અને એના આધારે આપણને અનુભવ થાય એ આપણો પોતાનો અનુભવ. એટલે મેં ચોખ્ખું જ કીધું, અનુભવ દરેકનો વ્યક્તિગત હોય, સામૂહિક ના હોય, અને માટે જ પુરુષાર્થ પણ વ્યક્તિગત હોય. જો બધાનો અનુભવ એક જ સરખો હોય તો પુરુષાર્થ એક સરખો હોય, ભલે બધાનો અનુભવ જુદો, ના એક છતાંય પણ પુરુષાર્થ જુદો, માટે અનુભવ પણ જુદો. જ્ઞાન અનેક પ્રકારના નથી, પુરુષાર્થ અનેક પ્રકારનો છે. અનેક પ્રકારની કેટેગરીનો, અનેક પ્રકારના લેવલનો, અનેક પ્રકારની સ્ટ્રેન્થનો. અમુક વ્યક્તિને અમુક લેવલ સુધી જ્ઞાન રહે, એનાથી વધારે પાવરફુલ થાય તો ખસી જાય પછી. એ દરેકની વ્યક્તિગત કેપેસિટી છે, એવી છે, એ સામૂહિક વસ્તુ નથી. એક વ્યક્તિ એમ કે મારે 25 લાખ નુકસાન થયા તો મને વાંધો નથી, ને 1 લાખ કે એક વ્યક્તિ કે 100 રૂપિયા પણ ઓગટા કેમ જવા દેવા આપણે? એ દરેકની પોતાની વ્યક્તિગત કેપેસિટી છે, એ બધાની સરખી ના. અને જેટલી કેપેસિટી એટલી એની સ્થિરતા અને રેડિયસ. મારી કેપેસિટી 100 રૂપિયા સુધીની હોય તો 100 થી 101 થાય એટલે હું વાલી જાઉં. એમ પેલાની 25 લાખની છે તો 25 લાખ સુધી નુકસાન થાય, 1 થી 25 લાખ સુધી તો 2 થઈ શકે, પણ 25 થી ઉપર જાય લાલી જાય પાછું. એ દરેકની વ્યક્તિગત કેપેસિટી છે, એટલે વ્યક્તિગત કેપેસિટીને આધારે એના જ્ઞાનનો ઉપયોગ છે સાબિત થાય. સમજાય છે? આ તો સ્થૂળ દાખલો આપું, તમે પેલી વાત સમજાય એટલે બરાબર. એટલે એવી એવી જ્ઞાન ઉપયોગની જે કેપેસિટી છે બધાની સરખી ના હોય, જ્ઞાન ભલે એક જ હોય, અને એ પછી ઉપયોગની કેપેસિટી વાપરવાથી જ વધે, માત્ર પ્રાપ્ત કરવાથી ના વધે. ઉપયોગ કરવાથી પાવરફુલ થાય. નિરીક્ષણ કરવાની તમે વાત કરી ને, તો ત્યાંનો ઉપયોગ કરો હોય જ ને, નિરીક્ષણમાં અને પરીક્ષણમાં આવે બેમાં ઉપયોગ તો કરો. નિરીક્ષણમાં સામાન્ય ભાવે જો આપણે પોતાના સ્વરૂપમાં રહીને પ્રકૃતિમાં જે પણ કઈ પરિણામો ઊભા થાય એને સામાન્ય ભાવે જોઈએ, દર્શન દાખલ તરીકે આપણને જ્ઞાન રહેશે કે નહીં એ જોવું એને પરીક્ષણ કહેવાય. સામાન્ય ભાવે ઉપયોગ કરવો એને નિરીક્ષણ કહેવાય, અને સંજોગોમાં ઉપયોગ કરવો એને પરીક્ષણ કહેવાય. આપણે બહાર જતા હોય તો રિલેટિવ રિયલ રિલેટિવ રિયલ જોઈએ, આ ઝાડ વ્યવહાર થી ઝાડ નિશ્ચય થી શુદ્ધ આત્મા એ નિરીક્ષણ માટે ક્યારે આવી ગયું. પણ હા, પછી બીજી બધી વ્યક્તિઓ જતી હોય એમાં પણ રિલેટિવ રિયલ રહે, પણ જ્યાં તમારી જાણીતી વ્યક્તિ આવે, ગમતી અથવા તો ના ગમતી, ત્યાં તમારે ઉપયોગ મૂકવો પડે. ક્યારે આવ્યો ત્યાં પરીક્ષણ કેમ કે ત્યાં તમારે એફર્ટ કરવાનો છે, જેની સાથે ગમતી વ્યક્તિ છે એનામાં રાગ ન થાય એવો એફર્ટ, ના ગમતી વ્યક્તિમાં દ્વેષ ન ઉત્પન્ન થાય એવો પ્રયત્ન, એટલે ત્યાં તમારે એક્ઝામ આપવાની છે, એટલે પરીક્ષણ કહેવાય. અને જ્યાં એક્ઝામ નથી આપવાની ત્યાં નિરીક્ષણ, સામાન્ય ભાવ. આ તો બહુ મોટી વાત કરું છું, ધીમે ધીમે સમજાશે પછી. જેમ એપ્લિકેશન કરશો ને એમ એની એક્ઝેક્ટ ગેર બેસશે. એ સત્સંગમાં આવો ને તો કઈ નું કઈ કઈ ની વાત નવી નીકળે જ, બધી નવી નીકળે એવું જરૂર નથી, પણ જ્ઞાની પુરુષ ને રોજ કે બધી નવી નીકળે જ નહીં ને. પણ જેવા જેવા સંજોગો, જેવા જેવા નિમિત્તો, એવી એવી વાત નીકળી જાય, ને એમાં કોઈક વાત આપણને કામ લાગી જાય. આજે ઘણી વખત એવું પડે કે 10 વખત વાત સાંભળી હોય તો ઘેર ના બેસે, 11 વખત ઘેર અત્યારે વાત સાંભળ્યું એ નહીં, આજે ઘેર બેસી જાય. આત્મા નહીં
આ જગત કઈ રીતે ચાલે છે તે ના કઈ તો બોલે તમે તમે પહેલું પહેલું કીધું કે ભાઈ આ જગત માં દર્શન ની જરૂર છે જ્ઞાન ની નહીં ને દર્શન એટલે આ જગત કેમ છે કયા સિદ્ધાંત ચાલે છે બાકી બધા એમ જ કે આત્મા ને ઓળખો આત્મા ને સમજો આત્મા અનુભવ આત્મા જ્ઞાન વિધિ અમારું ડિસ્ચાર્જ છે તો દાદા શું આમ એકચ્યુઅલી કે તો ડિસ્ચાર્જ જે વ્યક્ત થાય છે ડિસ્ચાર્જ બધું અત્યારે અમે સત્સંગ કરીએ છીએ ડિસ્ચાર્જ પુરુષાર્થ મન વચન કાયા એ પરિણામ સ્વરૂપ છે તો પુરુષાર્થ કેવું થાય સિદ્ધાંત તો સિદ્ધાંત છે એમાં થોડું કે આપણે કયા પુરુષાર્થ અમારું આજે દર્શન છે અંદર જે અનુભવ એ મારો પુરુષાર્થ છે પણ આ નીકળે છે તે પૂર્વની ભાવનાના ફળ સ્વરૂપે આ અત્યારે જે વાણી નીકળે છે એ અમારું ગયા અવતારનું દર્શન છે એટલે એમાં જોઈને બોલાય છે બોલીએ છીએ બોલીએ છીએ પણ બોલતા નથી બોલી જાય છે આજનું અમારું દર્શન છે એની સ્પીચ નેક્સ્ટ બર્થમાં નીકળશે આ લોકોને કેવી ખબર પડ્યા એક બાજુ મન વચન કયા પર ને પરાધીન કે ને બીજું કેવું વાણી બોલું છે પુરુષાર્થ છે સિદ્ધાંત એટલે સિદ્ધાંત અમે જોઈને બોલીએ છીએ પછી એમાં ગયા અવતાર નું દર્શન છે એમાં જોઈ અને આ વાણી સરી પડે છે શું છે અમે બોલીએ છીએ ભલે વ્યવહારથી બોલીએ એ લૌકિક ભાષા છે પણ ખરેખર બોલાઈ જાય છે સંજોગોને આધીને જોઈને બોલાઈ જાય છે હવે આજે જે અમારો પુરુષાર્થ રૂપી જે અમારું દર્શન છે એની વાણી નેક્સ્ટ બર્થમાં નીકળશે આજે પુરુષાર્થ જે દર્શન છે અમારું એના આધારે નવા કોડવર્ડ પડશે એની સ્પીચ નેક્સ્ટ બર્થમાં આજે ના નીકળે એટલે આ એટલી મોટી વાત છે જેમ જેમ સમજાશે કહેના છે એટલે કોઈ પણ જગ્યાએ જ્ઞાની પુરુષની વાણી કોઈ કે રામ માં રાખો કૃષ્ણ માં રાખો મહાવીર માં રાખો કોઈ કે આ ગુરુ માં રાખો કોઈ કે આ ધર્મ માં રાખો કોઈ કે આ ક્રિયા માં રાખો માળા જપ આ તે વગેરે વગેરે તપ જપ માં બધામાં શ્રદ્ધા રાખો મંત્ર મંત્ર માં શ્રદ્ધાની વાત આવે સિદ્ધાંતની વાત ના આવે એનો દુકાળ હોય શું છે કારણ કે પુરુષ જ ના હોય ને અનુભવી પુરુષ હોય તો સિદ્ધાંત હોય નહીં તો બધી શ્રદ્ધા જ હોય આ બોલવું એ આવું બોલવું આ જગત શ્રદ્ધાથી ચાલે છે ને સિદ્ધાંતથી સમાપ્ત થાય છે એવું કોઈ બોલે જ નહીં કોઈ શ્રદ્ધાવાળો વાક્ય જ ના બોલે નહીં તો એનું જ ખંડન થાય જેને સિદ્ધાંત ઉપર જેને સિદ્ધાંત જેને ખુલ્લો થઈ ગયો છે એ જ એવું બોલે કે શ્રદ્ધાથી સંસાર ચાલે છે નહીં તો પેલો કે નહીં શ્રદ્ધાથી જ મોક્ષે જવાશે શું કીધું શ્રદ્ધા રાખો જવાશે કે શું કે છે એટલે પણ દુનિયા તો એમ જ ચાલે ને ભાઈ અને આ તો કલયુગ છે ખીલેલો કલયુગ કેવો ખીલેલો કલયુગમાં તો આવું જ હોય જંતર મંતર જ હોય પુણ્યશાળી હોય એને ડાયમંડ ની દુકાને ચડવાનું મળે એ તો ખાલી બોર્ડ જ વાંચવાનું હોય શું હોય અહીંયા ભાવનગર માં ડાયમંડ ની દુકાન હોય ને એકલા ડાયમંડ ઉજાતા હોય ત્યાં કેટલા માણસો જન્મે જીવે ને મરે ત્યાં સુધી ખાલી બોર વાંચ્યું હોય પગથિયું ના ચડ્યો હોય એ બધાના નસીબમાં એ પુણ્યશાળી હોય એને જોવે બાકી બોર જોઈને સંતોષ પાડવાનો કે ડાયમંડ છે કોક વાર લઈશું ભાઈ ભલે આ ભાવ કે પેલો ભાવ બધાના નસીબમાં ના હોય આ કરિયાણ દુકાન છે તો બધાને જવું જ પડે કરિયાણ દુકાન બધાને જવું પડે શું ડાયમંડ ની દુકાનમાં કમ્પલસરી ના હોય પુણ્યશાળીમાં હવે આપણે આગળ વાંચીએ તમને પેલું સમજાઈ ગયું ને તો બીજું લઈએ આપણે પૂજ્ય દાદા ભગવાનની આપ્તવાણીમાં લખ્યું છે કે બધું જ વ્યવસ્થિત છે વ્યવસ્થિતની બહાર કશું જ બનતું નથી પણ દાદાજી એક જગ્યાએ એમ પણ કહે છે કે અમે વ્યવસ્થિતને પણ હલાવીએ અમે વ્યવસ્થિતને પણ હલાવીએ તો શું દાદા વ્યવસ્થિતમાં પણ ફેરફાર કરી શકે છે આ બાબત સૈદ્ધાંતિક રીતે દાખલા આપીને સમજાવું હવે આવી વાતો છે ને
સામાન્ય વ્યક્તિને ઘેર ના પડે આ શું કહેવા માંગે છે? આ શબ્દો ની માયા જાળ છે, શબ્દો નો અર્થ કરો તો તમને સમજણ નહીં પડે. અર્થ નહીં કરવાનો, મર્મ જાણવાનો. આ બધાને ભૂલ જ થાય છે. એ સુખેજી અમે વ્યવસ્થિત ને વ્યવસ્થિત જે છે એને માનીએ ખરા, ગાંઠીએ નહીં. શું કે છે? માનીએ ખરા, ગાંઠીએ નહીં. કે પહેલેથી અમે સરેન્ડર ના થઈ જઈએ એટલે હિંમત છે ને કે વ્યવસ્થિત અમને હલાવી શકે નહીં એવું ને? હા, સમજે? ગાંઠીએ નહીં એટલે સરેન્ડર ના થઈ જઈએ અમે. સમજાય છે? અમે તો શું કહીએ, કોઈ અમને એમ કહે કે મામા ની કોળ માં રહેતા હતા ને અહીંથી 2 કિલોમીટર દૂર બારવટિયાઓ આવ્યા છે. શું કીધું? તો ઘરમાં જતા રહો કહેશે, બારવટિયાઓ લૂંટી લેશે, મારી નાખશે આપણને, ફટાકડી લઈને આવે. એટલે દાદા હું કે અને હજુ 2 કિલોમીટર છે, આપણે અહીંયા બેઠા છે, ખ્યાલ આવ્યો? અત્યારે શું કામ ગભરાવવાની જરૂર? મને મારી નાખશે તો એને આવવા દો. આપણો હિસાબ તો હોવો જોઈએ ને પાછો એની સાથે. એ ગોળી હોય એની અંદર, જે ફટાકડીની અંદર, એની સાથે આપણો હિસાબ તો હોવો જોઈએ. તો મારે કાંથી મારવાનો હતો. એટલે પછી કહેતે કે આવું થતું ને તો એ પોળ, એ વાણિયાની પોળ મારે જતા. એ પોળમાં મામાની પોળમાં 2 જૈન દેરાસર છે. એ આખી પોળ વાણિયાની, ઘરચક વાણિયા બધા ને. આ એકલા જ પટેલ. એ વાણિયાઓ બધા કે જમ્બાલાલ કાકા ઘરમાં જતા રહો કે છે, 2 કિલોમીટર દૂર બારવટિયા આવે. પેલા જમાનામાં તો આવતા હતા ને દાદા. શું કે અમે તો ઓટલે બેસી રહીએ. પછી અમને કોઈ પૂછે કે અંબાલાલ કાકા તમને ડર લાગતો નથી? અમે શું કહીએ કે ભાઈ લૂંટાયા તો લૂંટાયા, ચોર તો દીઠા. પરીક્ષણનું લૂંટાવાનું છે, અમારો હિસાબ હશે તો લૂંટાઈશું ને. અમે અભિમાન નથી કરતા કે અમે નહીં લૂંટાઈએ. ગભરાવાની ક્યાં જરૂર છે? લૂંટવાની શક્તિ એની નથી, લૂંટાવાની શક્તિ મારી એ નથી. આ હિસાબ હશે તો ભેગું થાય છે, એને અમારે જાણવું છે. ગભરાઈને જાણવું નથી, જેમ છે તેમ જાણવું છે. સમજાય છે? એટલે એ જ પોતાનું પ્રાપ્ત કરેલું જ્ઞાન એ ટેસ્ટેડ કરે. શું કરે? સંજોગોમાં, સંજોગો ઉભા ના કરે, જે સંજોગ આવે એમાં ટેસ્ટ કરીને. એટલે પરીક્ષણ, પરીક્ષણ. સમજાય છે? એટલે વ્યક્તિગત પોતાનું આવે તો પરીક્ષણ કહેવાય. સમજાય છે? અને બાકી બધાનું આવે તો નિરીક્ષણ કહેવાય. સમજાય છે? પોતાને હૈયું નો અહીંયા તો અમે ગાંઠીએ નહીં વ્યવસ્થિત ને એમ કહ્યું, ત્યારે તો એ પોતાના સ્વરૂપમાં, પોતાના સ્વરૂપ ની વાત કરે છે ને. ગાંઠવું મતલબ સરેન્ડર થઈ જવું. એટલે કે બ્લાઇન્ડલી સ્વીકારવું નહીં. વ્યવસ્થિત મીન્સ પરિણામ, આ પરિણામ ગમે તેવું હશે પણ હું તો અનંત શક્તિ વાળો છું. ના, એ તો કરું, એનો પ્રશ્ન નથી. પણ આ લોક સંજ્ઞા એ કરીને સાયકોલોજી થી જે અસર થાય છે એ જ્ઞાનીઓને ના હોય. એટલે કે પેલા લોકોએ કીધું કે બારવટી આવે છે એટલે બધા વાણિયાઓને ભય સંજ્ઞા જાગૃત થઈ ગઈ, તે એમને ના હોય. બસ, બાકી હિસાબ તો જે હોય તે પેલા ના લૂંટાયા, આ ના લૂંટાયા. પ્રશ્ન લૂંટાવાનો નથી, પ્રશ્ન ભય સંજ્ઞા પ્રગટ થઈ કે નહીં તેનો છે. અહીંયા નિર્ભય રહ્યા અને પેલા ના લૂંટાયા તોય ભય વાળા, અને આ ના લૂંટાયા તોય નિર્ભય. જો એને ભય સંજ્ઞા અંદર એમની પ્રકૃતિમાં હોત તો એ ઉભી તો થાય ને? થાય ને ઉભી, કેમ ના થાય? ચોક્કસ ભરી. પણ ભય સંજ્ઞા સમજો હોત પણ જે વ્યક્તિ નિર્ભય થઈ ગયો અને ઇઝ ઇક્વલ ટુ અહિંસક થયો અને એ વાક્ય સિંહ ની પાછળ બે હે તો એનો હિંસક ભાવ ભૂલી જાય. નિર્ભય ને અહિંસક બંને કો રિલેટેડ છે? ભય આપનારો હિંસક. આ જગતમાં જે ભય વાળો છે એ જ બીજાને ભય ઉત્પન્ન કરી શકે. આ જગતમાં જે દુખી છે એ જ બીજાને દુઃખ આપે અથવા દુઃખ આપવાને ભાવ કરે. જે સુખી છે એ દુઃખ આપવાનો ભાવ, દુઃખ આપે નહીં, દુઃખ આપવાનો ભાવ પણ ના કરે. પણ જે દુઃખી છે એ આપે. એટલે પોતે નિર્ભય હોય
એટલે એની છત્ર છાયામાં બીજો પણ નિર્ભય થઈ જાય, પોતે અહિંસક છે માટે બીજો અહિંસક થઈ જાય. એના એ તો છે હિંસક, સ્વભાવથી કેવો છે, પ્રકૃતિના સ્વભાવથી હિંસક છે, પણ અહિંસક માણસનું બળ એ હિંસક બળ કરતા વધુ છે. ચોરી કરવાનું બળ એ ચોરી નહીં કરવા કરતા ઓછું છે, નબળું છે. ને ચોરી ન કરતો હોય, ખ્યાલ આવ્યો, એ સમર્થ કહેવાય. અને ચોરી લાખો માણસોની ઉલ્લુ બનાવીને લઈ જાય તો લૌકિક ભાષામાં સમર્થ કહેવાય, પણ એને હકીકતમાં સમર્થ કહેવાય નહીં, એનામાં ડર હોય જ. એવું આ સમજવાનું, એટલે આ ફિઝિકલ શક્તિ ની વાત નથી. વાઘ ત્યાં હિંસક હતો એટલે ત્યાં એમનામાં ભય સંજ્ઞા હતી એટલે ઉત્પન્ન થઈ. હવે ટ્રીટમેન્ટ કરવામાં કે એમના સ્વભાવ સરળમાં બધા હિંસક પ્રાણીઓ પણ આવતા હોય છે, તો કે ત્યાં અંદર ભય નથી, હિંસક ભાવે જ નથી, એટલા માટે અત્યારે એ જે વાત છે પ્રેઝન્સમાં વાત કરી એનું રિઝલ્ટ છે. એમ રિઝલ્ટ છે પોતાની જે અહિંસક દશા જે છે એ અહિંસક દશાનું શું કે હિંસક પ્રાણીઓ પણ પોતાનો હિંસક ભાવ ભૂલી જાય. સમજાય છે? હું માયાની વચ્ચે જીવું છું. શું કીધું? સંસાર એક માયા છે અને હું માયાની વચ્ચે જીવું છું, પણ મારામાં માયા ના હોય એવું મારું ઉત્તમ ચારિત્ર હોય તો મારી હાજરીમાં અહીંયા તમારે બધાને માયા ભૂલી જાઓ. તમે આટલા રેડિયસમાં બહાર જાય એટલે ભલે પાછી આવે, અહીંયા તમને માયા એટલે સંસાર યાદ આવે તમને વર્તે છે એટલે જલસર તમે જાઓ પછી પછી ઉપરથી બતાવી જેનો સંપૂર્ણ અભાવ એના માટે જ્ઞાન છે એટલે ન્યાય અમારે ઉપયોગ કરવા. ગિફ્ટ ગિફ્ટ તો કાયમ ની ના હોય. દાદાએ જ્ઞાન આપ્યું એ ગિફ્ટ છે, આપણી પુણ્ય છે, પણ એ તો કાયમનું ના હોય. હવે આપેલી ગિફ્ટ છે એને આપણે જાતે રિયલાઇઝ કરી નાખીએ તો પછી વાંધો નહીં, પણ ના કરીએ તો આપણું તો કાયમનું હોય જ નહીં ને. કેવી રીતે હોય? બાપાની મિલકત કાયમની રહેતી નથી તો પછી એનો અંત આવે છે. શું છે? ચીતવાનો છાયા બેઠી લેસન બરોબર કરવાનું નેક્સ્ટ ટાઈમ માટે. આ તો આ વાત તમને સાહેબ સાંભળવા મળે છે ને એ તમારી ગજબની પુણ્ય છે. આ લેવલની વાત આ વિશ્વમાં હોય જ નહીં. અમારી વાતોનું રિપીટેશન કરનારા પછી મળશે, પણ અનુભવીના મુખેથી નીકળે અને કોપી કરનારા એની વાત જ જુદી છે. કોપી કરનારા તો અનેક નીકળશે. શું નીકળશે? પણ પોતાના અનુભવમાં હું બોલું એને તો દુકાળ હોય ને. એક વાક્ય મૌલિક તો બોલો સાહેબ આ જગતમાં, એક વાક્ય બોલવું મૌલિક એ જવાબદારી છે. લોકો તમને પ્રશ્ન પૂછશે, શું કરે? તમારું બોલો તો પ્રશ્ન પૂછે કે ના પૂછે? પણ જવાબ જ એવો હોય અમારો કે એના પ્રશ્નો હોય તે સમજી જાય, ઉભા જ ના થાય, ઉભા જ ના થાય. બિલકુલ જિંદગીમાં પહેલી વખત સાંભળો તોય પ્રશ્નો ઉભો ના થાય. સાંભળેલી વાત હોય આપણે સાંભળીએ તો તમારે આપણે આપણને ખબર છે પેલા સાંભળી છે. આ તો પહેલી વખત સાંભળીએ છતાંય પ્રશ્ન ના ઉભો થાય એ અનુભવી પુરુષની નિશાની. નહીતર પ્રશ્નો ઉભા થયા જ કરે, ભલે પૂછે કે ના પૂછે, અંદર ઉભું થયા કરે કે આ વાત કરે છે, પણ હજુ ગેટ નથી બેસતી, ગેટ નથી બેસતી એવું લાગ્યા કરે આપણને. ભલે આપણે શબ્દોથી પૂછીએ કે ના એ પૂછીએ, પણ આપણને ખ્યાલ આવે કે હજુ આ જે બોલે છે ને એ ખોટું છે એવું ના હોય, પણ હજુ આપણને ગેટ બેસતી એવું આપણને ખ્યાલ આવે. કારણ કે અનુભવ ની નથી ને, એ સાંભળેલી બોલે છે કે તો વાંચેલી બોલે છે. એમાં બળ ના હોય, શું ના હોય? શું ના હોય? એનું યશનામ કર્મ હોય. શું છે? અજ્ઞાની નું યશનામ કર્મ હોય. યશનામ કર્મ બધાનું છે, એ જ્ઞાતની પુણ્ય છે. શું છે? જ્ઞાની નું યશનામ કર્મ તો બહુ મોટું હોય, ગયા પછી હોય. તીર્થંકરનું તો હજારો વર્ષ સુધી હોય, ગયા પછી હજારો વર્ષ હોય. અને આ સંસારીઓનું યશનામ કર્મ જીવે ત્યાં સુધી હોય, ગયા પછી યાદ કરે. એવું કોઈ વિશેષ પ્રકારનું કામ કરે તો કરે, પણ પછી મંદ પડી જાય. શું ધીમે ધીમે મંદ પડી જાય. પણ આવા સમર્થ પુરુષોનું જે યશનામ કર્મ હોય, જલારામ બાપા કેટલા વર્ષો થઈ ગયા, પણ આજે લોકો કહે નહીં, ગમે તે થાય મુશ્કેલી હોય બાપા પાસે જઈ બદલી
અહીંયા બાપા સીતારામ બજરંગદાસ બાપા કેવા બંડી પહેરે શું પહેરે નીચે આટલી પૂતળી હોય આટલી કેવું આખી ના હોય ગાંધી જેમ આટલી જ હોય આટલી હા અને પછી બંડી બાય વગર ની કેવી અને બધું કોથળા ઉપર બેસવાનું કેવું ગાદી બાદી ના હોય કોથળો હોય નીચે ગાદી હોય થોડી જરા પણ ઉપર કોથળો હોય શું છે અને પછી કોઈ બજારો દુખી માણસ આવે એટલે બાપા કોથળા માંથી હાથ કાઢીને જે પૈસા આપી દેવાના કોઈ જે ખાલી ના થાય અને હિસાબ નહીં ને કેવું આવા સંતો પણ ક્યાં પવિત્ર હતા એ મિલકતના માલિક નતા સાહેબ એક જે સમાજના લોકોએ મને આપ્યું છે એક ચારિત્રવાન તરીકે એનો માલિક નથી મારે સમાજને શેર કરવાનું છે શું કરવાનું છે એનો માલિક થવાનું નથી મારી પાસે આટલી સંપત્તિ છે આટલું દાન આવ્યું મારે વાપરવા પણ નથી લોકો માટે છે અને એ લોકો માટે વાપરવાની જે વૃત્તિ છે એ જ એમનું યશનામ કરવું અને પોતાના માટે વાપરે તે અપયશ કરવું બીજાના માટે આજે અમને પણ બે વ્યક્તિ યાદ કરે કેમ કારણ કે અમારું જીવન બીજા માટે લાયા છીએ માટે અમારા માટે જીવતા હોય તો કોણ યાદ કરે બીજાના માટે જીવતા હોય તો યાદ કરે ને સમજાય છે એ કુદરતનો કાનૂન એવો છે કે બીજા માટે કઈ પણ પ્રકારનું તમે કરી છૂટતા હોય તનથી મનથી ધનથી તો એ એ ભાવના તમારી ગયા અવતારની હોય એનાથી યશનામ કર્મ ઊભું થાય ને એ યશનામ કર્મથી કામ થયા કરે તમે કરતા ના હોય એના પણ તમને યશ મળ્યા કરે શું કીધું સમજાય છે એટલે જે જે માણસો ત્યાગી હોય કે ભાવ સાચા ત્યાગી હો ભલે આત્માર્થી ભલે ના પણ સાચા ત્યાગી હોય લોક કલ્યાણ માટે જીવતા હોય એનું યશનામ કર્મ બહુ મોટું હોય અને જે જેની પાસે કરુણા હોય શું છે અને લોક કલ્યાણની ભાવના હોય શું કીધું કરુણાવાળી દ્રષ્ટિ હોય અને લોક કલ્યાણની ભાવના હોય એનું યશનામ કર્મ હજારો વર્ષો હોય આમનું યશનામ કર્મ 100 વર્ષો 500 વર્ષો ધીમે ધીમે ઘસાઈ જાય સંસારી હેતુ વાળું અને જે તીર્થંકરનું હોય કરુણા અને લોક કલ્યાણની ભાવના એનું હજારો વર્ષ હોય લાખો વર્ષે હોય સમજાય છે લાખો વર્ષો એમનું યશનામ કર્મ એટલે આવું છે બધું અને આ સામાન્ય સંસારીઓ હોય બધા એનું જીવે ત્યાં સુધી હોય શું છે પછી વિશિષ્ટ પ્રકારનું કંઈ કામ કર્યું લોકો પછી યાદ કરે કે આ પાણી ટાંકી એમને બંધાવી દે આ દવાખાનું કે સ્કૂલ એમને બંધાવી છે એ યાદ કરે ક્યાં લાગ્યો એ પ્રસંગો છે કેવું બીજા માટે ખપી જવું એ ભારતીય સંસ્કાર છે શું છે એ ભારતીય સંસ્કૃતિ છે શું છે બીજાના માટે ખપી જવું એ ભારતીય સંસ્કૃતિ છે આપણી સંસ્કૃતિ કોઈનું લઈ લેવું કોઈનું પડાઈ લેવું કોઈનું પૂછવી લેવું એ આપણી સંસ્કૃતિ નથી બુદ્ધિથી મેળવવું કેવું પણ બુદ્ધિમાં કપટ નહીં કરવાનું સમજાય છે બુદ્ધિ એટલે બિઝનેસ કહેવાય શું કહેવાય એ રીતે લેવાનું પણ કપટ નહીં કરવાનું કોઈને છેતરવાનું નહીં એટલે આપણે આ ભારતીય સંસ્કૃતિના મૂળ ઊંડા નંખાયા છે એમને નંખાયા અને આજે જે કઈ પ્રસાદી છે સંસ્કારની થોડી ઘણી બચેલી કે એમના કારણે મળી છે કારણ કે એમના મૂળિયા એટલા ઊંડા નાખ્યા છે છીછરા નાખ્યા હોત તો આ રહેત નહીં આ સંસ્કૃતિ ખલાસ થઈ ગયો હોય સંજોગાધીન આગળ જઈએ તમને સમજાય ખરું સંજોગાધીન લાગણીશીલતા સેન્સિટિવિટી ઉત્પન્ન થાય એવા સમયે સૈદ્ધાંતિક રીતે જાગૃતિ એવા પ્રકારની હોવી જોઈએ કે જેથી નિરંતર પોતાના સ્વરૂપમાં રહી શકાય કેવી લાગણી એ પ્રકૃતિનો સ્વભાવ છે આત્માનો સ્વભાવ આત્મામાં પ્રેમ અલૌકિક પ્રેમ લાગણી એ બધું ના હોય સમજાય છે આત્મા જેને આત્મજ્ઞાન થયું હોય એનામાં કરુણા હોય શું છે દયા ના હોય શું ના હોય દયા લાગણી ના હોય એટલે સેન્સિટિવ ના હોય શું ના હોય સેન્સિટિવ થાય પ્રકૃતિ સેન્સિટિવ થાય પ્રકૃતિનો સ્વભાવ આત્માનો સ્વભાવ તો છે
મને કોઈના માટે લાગણી થાય છે એ ઋણાનુબંધ છે. શું કીધું? કોઈ માણસ દુઃખી થતો હોય અને તમે 20 વર્ષ પહેલા મળ્યા હોય, કેટલા વર્ષ પહેલા? 20 વર્ષ. અને આજે તમને ખ્યાલ આવે કે આ ભાઈ દુઃખી છે, તો તમને એ વહેવા લાગણી થાય ના. ભલે કશું કરી શકો કે ના કરી શકો એ પછીની વાત છે. બીજી કોઈ વ્યક્તિ એને કંઈક દુઃખી થયા હોય ને તમે સાંભળો તો તમને કશું ના થાય. સાંભળો એટલું જ ખાલી. એ લાગણી એક હિસાબ છે. શું છે? પ્રકૃતિનો હિસાબ છે. એ પ્રકૃતિનો ગુણ છે, આત્માનો ગુણ નથી. સમજાવ છે? એટલે માનવ જીવનની શરૂઆત દયા કે લાગણીથી થાય છે. માનવ જીવનનો જે વિકાસ છે, માનવતા જેને કહીએ છીએ, હ્યુમેનિટી, એનો શરૂઆત દયાથી છે, લાગણીથી છે, પ્રેમથી છે, ને એનો એન્ડ કરુણાથી છે. એટલે પછી લાગણી ના હોય, દયા પણ ના હોય. પણ દયા ના હોય એટલે નિર્દયતા ના હોય, કરુણા હોય. કરુણા કનેક્ટેડ વિથ સોલ, દયા કનેક્ટેડ વિથ બોડી. એટલે બધું સમજવું પડે. આ બધું વસ્તુ સૈદ્ધાંતિક છે. કેવી છે? પહેલાથી ઉપર આખું ગ્રેડેશન બદલી ગયું. સામાન્ય વ્યક્તિ પાસે દયા ક્યાં તો નિર્દયતા બેમાંથી એક હોય, ક્યાં દયા હોય ને ક્યાં દૈહિક હિત છે, પેલું આત્મહિત છે. બંને એમાં દ્રષ્ટિભેદ છે. શું છે? દ્રષ્ટિભેદ ના આધારે જ એમના એ દ્રષ્ટિ ની અંદર કરુણા હોય, આત્મહિત વાળા. એના માટે દયા ના હોય, પોતાની પ્રકૃતિ માટે દયા ના હોય. આત્મહિત, જન્મ મરણ ના બંધન માંથી કેમ છૂટે, કર્મો ની જેલ માંથી કેમ છૂટે, અજ્ઞાનતા માંથી કેમ છૂટે, આ એનો ભાવ છે. એને ખાવા કેમ મળે, પીવા કેમ મળે, એના હાથ પગ કેમ હાજા થઈ જાય, નોકરી કેમ સારી મળે, લગ્ન કેમ સારી જગ્યા થઈ જાય, એમને છોકરા કેમ થઈ જાય, એવું એમને હોય નહીં. આત્મહિત અને પેલું દૈહિક હિત, આખું તું આ આખું જે સાયન્સ જે ખુલે છે ને એ દર્શન નો પ્રતાપ છે. આવું ક્લેરિટી ના હોય. શું ના હોય? આગળ સમજાય. ચોથું રહ્યું, મોક્ષે જવું એટલે સિદ્ધ લોક માં જવું. સિદ્ધ લોક માં જ બધા આત્મા મોક્ષે ગયેલા હોય છે. જેનું આઈડેન્ટિફિકેશન સિદ્ધ લોકમાં થઈ શકતું નથી કે આ મહાવીર ભગવાનનો આત્મા છે કે રામ ભગવાનનો આત્મા છે. હવે પ્રશ્ન એ થાય છે કે મહાવિદ્ય ક્ષેત્રમાંથી જીવો મોક્ષે જાય છે ને ભરત ક્ષેત્રમાંથી જીવો મોક્ષે જાય છે, ઐરાવત ક્ષેત્રમાંથી પણ જીવો મોક્ષે જાય છે, એમ કુલ 15 ક્ષેત્રમાંથી જીવો મોક્ષે જાય છે. તો આ ત્રણેય ક્ષેત્રના સિદ્ધ લોક જુદા જુદા હોય છે ને? એક જ હોય. આ બધા વિભાજન અહીંયા જ છે. ત્યાં વિભાજન ના હોય. ત્યાં કયો જીવ છે, કોણો જીવ છે, ક્યાંથી આવ્યો એની સાથે કોઈ લેવા દેવા નહીં. શુદ્ધ આત્મા એક જ આઈડેન્ટિફિકેશન, બીજું કાંઈ નહીં. કયા ક્ષેત્રમાંથી આવ્યો, કયો જીવ હતો, કોણો આત્મા હતો, એની શું પદવી હતી, એની સાથે ત્યાં કોઈ લેવા દેવા, બધું અહીંયા જ છે. બધું ખ્યાલ આવ્યો? આ જે ડિફરન્સીસ છે એ બધા અહીંયા છે. ત્યાં સમાનતા એક જ છે. એક જ સિદ્ધલોક, સિદ્ધલોક બી એક અને સિદ્ધલોકના જીવો બી એક જ સરખા. મહાવીરનો આત્મા, કૃષ્ણનો આત્મા હોય, રામનો આત્મા હોય, ઋષભદેવનો આત્મા હોય, કે કોઈ યુદ્ધ કરીને મોક્ષે ગયો એનો આત્મા હોય, ત્યાં બધા કેવા હોય? એક સરખા. ત્યાં જુદાઈ ના હોય, ત્યાં છૂટ ના પાડી શકું. અહીંથી આપણે કહીએ કે મહાવીરનો જીવ મોક્ષે ગયો,
રામ નો મુખ્ય તત્વ આપણે કહી શકીએ ત્યાં ત્યાં એવું ના હોય કે આ રામ નો જીવ આવ્યો આમાં આવી નથી. શુદ્ધ આત્મા જો એક જ સરખા, બે ક્વોલિટી હોય તો ડિફરન્સ પડે, એક જ ક્વોલિટી, એક જ કેટેગરી, એક જ સ્વભાવ, જુદાઈ ક્યાંથી આવે? એક સમયમાં 108 જીવ મોક્ષે જાય. તો એક સમય એટલે શું? સમય એટલે સેકન્ડ નો નાનામાં નાનો ભાગ, સેકન્ડ નો એટલે અવિભાજ્ય કહેવાય. શું કહેવાય? પછી ભાગ ના પડી શકે એટલે સમય કહેવાય. 108 જીવ મોક્ષે જાય. સમજાવવા જેમ અમારા મનમાં ઉઠતી ગેરસમજનું સમાધાન થાય એટલે અમારે કરવા જ નથી. એક જ સરખું હોય ત્યાં જુદાઈ ના હોય. નંબર 5, કવિરાજના એક પદમાં ગવાયું છે કે ધર્મ પણ થાય છે સંજોગ વસાત અને અધર્મ પણ થાય છે સંજોગ વસાત. શું લખ્યું છે? ધર્મ પણ થાય છે સંજોગ વસાત, અધર્મ થાય છે કર્મશાતા. શું કહે છે? અધર્મ પણ થાય છે કર પશ્ચાતાપ. ધર્મ અને અધર્મ બે સંજોગ વસાત છે પણ એ પરિણામ રૂપે, પુરુષાર્થ રૂપે. તમે અત્યારે ચોરી કરો છો કે દાન આપો છો, પૂજા કરો છો, શું કીધું કે પાપ કરો છો, એ ક્રિયા ધર્મની ને અધર્મની ક્રિયા કેવી છે? સંજોગ વસાત. પણ અંદરનો પુરુષાર્થ સંજોગ વસાત એ સ્વતંત્ર છે. પણ બહારની ક્રિયારૂપી ધર્મ અને અધર્મ કેવો છે આ સમજવાનું છે. ધર્મ એટલે આપણે પુરુષાર્થ કરીએ છીએ તે ધર્મ. આવું ઊંધું થઈ જાય બધું. આ તો આ શબ્દોની માયા જાળમાંથી નીકળવું એ અનુભવી જ્ઞાની પુરુષ સિવાય કોઈ તમને કાઢી ના શકે. શબ્દોની માયા જાળમાંથી બહાર અનુભવી જ્ઞાની પુરુષ સિવાય કોઈ તમને કાઢી ના શકે. એ તમને ખુપાવડાવે, એક વ્યૂ પોઈન્ટ માંથી બીજો વ્યૂ પોઈન્ટ આપે. તમે આ મમતા હોય તો એ આ વ્યૂ પોઈન્ટ થી કે એમાંથી બહાર ના કાઢે. સમજાય છે? એટલે ધર્મ અને અધર્મ જે ક્રિયા રૂપે થાય છે એ બંને કયા છે? સંજોગ. એટલે કૃષ્ણ ભગવાને દુર્યોધને કૃષ્ણ ભગવાનને પૂછ્યું, કે હે કૃષ્ણ, હું ધર્મને પણ જાણું છું અને અધર્મને પણ જાણું છું. હું અધર્મ છોડી શકતો નથી અને ધર્મ આચરી શકતો નથી. એનું કારણ શું? એ ત્યાં એ મૌન રહ્યા. અજ્ઞાનીને જ્ઞાન આપો તો દુરુપયોગ થાય. શું થાય? પરિણામ સ્વરૂપ જ હતું ને. એને એમ કે અધર્મ પણ અને ધર્મ પણ એ સંજોગાધીન છે એટલે આપણે વ્યવસ્થિત ને આધીન છે અથવા કર્મસત્તા આધીન છે. તો પછી એ અધર્મ ને પછી પોતે ભૂલ તરીકે માને નહીં, ઊંધું પકડી લે એટલે મૌન રહે. શું રહે? તમને મૌન રહેવાનું કારણ બીજું કઈ નતું. એ તો જ્ઞાની હતા, એને પાસે જવાબ નતો એવું નહીં. પણ એને કહ્યું તો ઊંધું લઈ લેશે એટલે દાદા એ શું કહ્યું? વ્યવસ્થિત શક્તિ નું જ્ઞાન ફક્ત મહાત્માઓ માટે છે. જેને જ્ઞાન નથી એના માટે વ્યવસ્થિત નથી. એના માટે તો પુરુષાર્થ કરવાનો, મહેનત કરવાની, એ તો ઊંધું કરી નાખે. બહુ સમજવાનું છે. જો સમજો ને તો જ આ વિજ્ઞાન સમજ્યા. આ ક્રિયાકાંડ નથી, ત્યાગ નથી, તપ નથી, જપ નથી, માળા નથી, ધર્મ પરિવર્તન નથી, ગુરુ પરિવર્તન નથી, સંપ્રદાયનું પરિવર્તન નથી. આ માત્ર દ્રષ્ટિનું પરિવર્તન છે. અને દ્રષ્ટિ એ પોતાની, બીજાની નહીં, પોતે પોતાની દ્રષ્ટિ અવળી છે અને સવળી કરવાની છે.
વાંકી છે એને સીધી કરવાની છે, રોંગ છે એને રાઈટ કરવાની છે, ખ્યાલ આવ્યો? કરતા નીચો તો અકર્તા કરવાની છે, પ્રકૃતિ લક્ષી છે તો પરમાત્મા લક્ષી કરવાની છે. આ દ્રષ્ટિ બદલવાનું છે. બદલવાનું છે દ્રષ્ટિ. ને આ પ્રયોગ છે. આખો મુક્તિનો માર્ગ એ દ્રષ્ટિ બદલવાનો પ્રયોગ છે, દ્રશ્ય બદલવાનો પ્રયોગ. એટલે કવિરાજના એક પદમાં સંજોગ વસાત, આ પદમાં એક લીધી છે કે પ્રતિ વાસુદેવ અને વાસુદેવ બંનેની ઉપર સમદ્રષ્ટિ સેવો. વાસુદેવ અને પ્રતિ વાસુદેવ બંને ઉપર શું રાખવું? સમદ્રષ્ટિ સેવો, એવું કવિરાજના પદમાં હોય છે. બંને ધર્મ ને અધર્મ બંને પરિણામ સ્વરૂપે છે. જે ધર્મ કરે છે એ પણ પુરુષાર્થ નથી, ને અધર્મ કરે છે એ પણ પુરુષાર્થ નથી, બંને પરિણામ છે. એટલે બંને ઉપર સમદ્રષ્ટિ રાખવું. બંને માંથી એકે ધર્મ કે અધર્મ કરનારો સ્વતંત્ર નથી, માટે તમારે સમદ્રષ્ટિ રાખવાની. ત્યાં તમારે નિરીક્ષણ કરવાનું છે, પરીક્ષણ કરવાનું નથી. નિરીક્ષણ દ્રષ્ટિ, આ બે શબ્દો છે. નિરીક્ષણ પરીક્ષણ બહુ કામ લાગશે. જેટલું જેટલું સમજશો તો બહુ જ કામ લાગશે. જેટલું તમે સમજશો એટલું. બીજી એક કડીમાં છે કે કાયમ પૂજન ને લાયક સલાકા વંદન હું 63 સલાકા પુરુષો. તો આ બાબતમાં પૂજન ને લાયક સલાકા કોણ અને 63 સલાકા પુરુષો કોણ, અને બંને એક જ છે કે અલગ અલગ છે? એક જ છે. 63 સલાકા પુરુષો એવું નામ જ છે. સલાકા એટલે શ્રેષ્ઠ. 10 લાખ વર્ષમાં આવા 63 જીવો પાકે. કેટલા વર્ષમાં? સાદી ભાષા પછી આપણે વર્ષમાં નહીં જવાનું, સમજવાનું. આપણે કોઈ કહે 1 કરોડ વર્ષ, તો એવું માનવું. આપણે વર્ષ સાથે નિસ્બત નથી, આપણે મર્મ સમજવાનું. 10 લાખ વર્ષમાં આવા 63 જ શ્રેષ્ઠ પુરુષો પાકે કે જેના ઇતિહાસ લખાય અને હજારો વર્ષો સુધી વંચાય. એટલે વાસુદેવ હોય કે પ્રતિ વાસુદેવ હોય, પણ શ્રેષ્ઠ પુરુષ હોય, બધા સમર્થ હોય. કેવા હોય? ઓર્ડિનરી ના હોય. એટલે એમની વિરાધના ના કરાય, કારણ કે એ તો ધર્મે પણ સુરા હોય, એવા કર્મે પણ સુરા હોય. લાખો લોકોની હિંસા કરવા છતાંય તીર્થંકર પદે બાંધે, કારણ કે એમનો એમનું જે પ્રયાસિત પણ જબરજસ્ત હોય. સમર્થ પુરુષ છે. કેવા છે? ઓર્ડિનરી નથી. એટલે એને આમ જેમ અવળું કરતા એમ સવળું કરતા પણ વળતા વાર ના લાગે. સમજાય તો સવળું પણ કરે. આખો સંસાર એક સમયમાં છોડી દે. શું કીધું? પછી યાદ ના આવે તેવો છોડે. કેવો છોડે? એવા સમજ પુરુષ. એને ખ્યાલ આવ્યો કે મારે જે આ સંસારમાં જોઈએ છે સુખ, એ આ જગતમાં એક પણ જગ્યાએ નથી, એવું એને સમજાઈ જાય જ્ઞાની પુરુષ થકી. અને સુખ એ મારો સ્વભાવ છે. પછી એ સંસારનો ત્યાગ ના કરે, સંસાર તરફ મોડું ના રાખે, મુખ ફેરવી નાખે, એને ત્યાગ ના આપે. શું ના હોય? પતી ગયું. ને સંસાર ત્યાગ ના કરવાનો હોય, સંસાર તરફ નું મુખ ફરી ગયું, પતી ગયું. અમે કેટલું છોડ્યું એનું લિસ્ટ ના હોય એની પાસે. જે મારે કામનું નથી, પછી છોડવાનો પ્રાવર્તન છોડ્યું નથી, મારે કામનું નથી. ત્યાગ્યું કોને કહેવાય? એ કામની વસ્તુ છોડી અને ત્યાગ્યું કહેવાય. એટલે એની પાસે લિસ્ટ હોય. શું આખું હોય? લિસ્ટ. કારણ કે વેલ્યુ તો છે જ એની, ભલે છોડ્યું પણ વેલ્યુ છે. એટલે લિસ્ટ હોય. જેને વેલ્યુ ના હોય ને, આજે તમે રોજે કચરો નાખો છો, 100 ગ્રામ, 200 ગ્રામ, 500 ગ્રામ કે 2 કિલો, લિસ્ટ રાખો છો? ત્યાગ કરવાની વસ્તુ લિસ્ટ શું હોય? આપણે કે કયા રીતે કેટલા ગ્રામ નાખ્યો હતું, હે? તો કોઈ ઊંચી વસ્તુ આપી હોય તો કે 50 આપે, 500 આપે, એનું લિસ્ટ હોય. કારણ કે વેલ્યુ છે, ભલે આપ્યા પણ વેલ્યુ છે. એવું તો આપણો વ્યવહાર કર્યો હોય લગ્નમાં કે ધાર્મિક પ્રસંગોમાં, તો એનું લિસ્ટ હોય કે આના પ્રસંગે આટલા કર્યા હતા, આના પ્રસંગે. પેલાની તો વેલ્યુ જ નહીં ને. એવું જેને આ સંસાર તૃણવત લાગે, કેવો લાગે? એને ત્યાગ ના હોય, એ સંસાર યાદ જ ના આવે. એ દશા કહેવાય. શું કહેવાય? એ ત્યાગ ના કહેવાય. એવી ઉત્કૃષ્ટ જ્ઞાન દશા કે જેને યથાર્થ સમજાઈ જાય કે આ સંસારમાં કોઈ જગ્યાએ સુખ નથી, સુખ આપવાનો સ્વભાવ નથી. સુખ તો મારું પોતાનું સ્વરૂપ છે, મારો પોતાનો સ્વભાવ છે. સુખ અંદર છે પણ બહાર નથી. પછી એને સંસાર છોડવાનો ના.
એટલે એક એક વસ્તુ જયારે યથાર્થ સમજો તારે ખ્યાલ આવે સાહેબ. આપણે વાંચીએ ખરા, ગાઈએ ખરા, પણ સમજણ ક્યાંથી લાવીએ? સમજણ ના સમજાય છે. કવિ કે લેખક અનુભવી ના હોય શકે, પણ અનુભવી ના બીજ નાખી શકે, અનુભવ ના બીજ નાખી શકે. નેક્સ્ટ વર્ષ એનું આ અવતારમાં લેખક અને કવિ ઉદય તરીકે હોય, પણ પુરુષાર્થ કરે તો નેક્સ્ટ બર્થમાં એ જ્ઞાની થઈ શકે. સાચો પુરુષાર્થ કરે તો, પણ આજે જે લખે છે, આજે જે ગાય છે, એ તો કોઈ ના કારણ કે આજે ત્યાં પુરુષાર્થ, કારણ કે આજે કવિ કે લેખક હોય એ જ નિશાની છે કે અનુભવી નથી. એ તો અનુભવી હોય તો કવિ કે લેખક ના હોય, લખે નહીં ને. કોઈ કોઈ હોય, કોઈ જેટલા પણ આગળ જે મહાન પુરુષ થઈ ગયા જ્ઞાનની ભાષામાં, એ કોઈ દિવસ કોઈ પુસ્તક લખે નહીં. લોકોને લાગે કે આમ તો કરુણા ના સાગર કહેવાય છે, ચોપડી ના લાગે તો કોઈ ખબર પડે. વાત કરું છું કે આમ તો કરુણા ના સાગર કહેવાય છે, તો રામ ના લખવી જોઈએ રામાયણ, કૃષ્ણ ના લખવી જોઈએ ગીતા, માવી ના લખવા જોઈએ આગમ. લખીને કેમ ના ગયા? લોકોને કામ ના લાગે? જગ કલ્યાણની ભાવના હતી તો પછી એવા ના હોય. એમની કલ્યાણની ભાવના કરતા સ્વરૂપે ના હોય, ઉદય સ્વરૂપે કેવી હોય, અને એમના એમના દર્શનમાં મન વચન કાયાનું લેબર ના હોય. શું ના હોય? શ્રમ ના હોય. શ્રમ શબ્દ એમ ડિક્શનરીમાં ના હોય. શ્રમ કરવાથી હું પામી, શ્રમ કરવાથી બીજા પામશે, એ ડિક્શનરીમાં હોય જ નહીં. હું મારા સ્વભાવમાં રહીશ, એના હિસાબમાં જેનું થવાનું છે કલ્યાણ તે થશે. હું કલ્યાણ કરનારો નથી. શું કીધું? કલ્યાણ કરનારો નથી, પણ કલ્યાણ સ્વરૂપ, કલ્યાણ સ્વરૂપ તો ખરા જ ને. કલ્યાણ સ્વરૂપ તો ખરા જ પોતે, પણ હું કલ્યાણ કરનારો છું. એટલે કરતા ભાવના સંદર્ભમાં ના હોય દ્રષ્ટિ એમની, અને કલ્યાણ કરનારો નથી, અને કલ્યાણ કરું છું એ પણ નથી, અને કોઈનું આનું કલ્યાણ મેં કર્યું એ ત્રણે વસ્તુ ના હોય. લાખો માણસો પામે તો એનો યશ પોતે ના લેતા હોય. એ તો પોતાના કલ્યાણ સ્વરૂપમાં હોય, એનું કલ્યાણ થઈ ગયું છે. હવે એને યશ મળે કે ના મળે શું ફેર પડે? એને શાના માટે છે? એને એવા કયું સુખ જોઈએ છે કે મારું કલ્યાણ થયું, હું તમને કોઈ તમે ખુશ થઈ જાઓ? ના, એ તો આત્મદશાને પામી ગયેલા છે. એના દેહની અવસ્થાઓ સાથે આનંદ કે સુખનો પ્રસંગ આવતો ઉદય ઈશા પરિણામ એમાં એના માટે આનંદ કે સુખનો પ્રસંગ. પ્રકૃતિ એના સ્વભાવમાં, હું મારા સ્વભાવમાં. પ્રકૃતિ એના સ્વભાવમાં, જેના નિમિત્તે જેનું કલ્યાણ થવાનું એ થાય કરે, ને હું મારા સ્વભાવમાં. મારે કોઈનું કલ્યાણ કે અકલ્યાણ કરવું એ મારો સ્વભાવ નથી. કલ્યાણ કરવું તે સ્વભાવ નથી, ને અકલ્યાણ કરવું તે સ્વભાવ નથી. કારણ કે હું કોઈનું કશું કરી શકું એમ છું જ નહીં, કારણ કે મારું ફોર્મ જ નોન ફિઝિકલ છે. કેવું છે? ફિઝિકલ હોય તો કોઈનું કલ્યાણ કે અકલ્યાણ કરે ને. હું તો મન વચન કાયાથી સર્વથા મુક્ત એવો. નંબર છ, સમ્યક જ્ઞાન, સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન, સમ્યક ચારિત્ર અને સમ્યક તપ કોને કહેવાય, અને ચારે સૈદ્ધાંતિક રીતે કઈ રીતે પાળી શકાય, અને પાળવાથી શું ફાયદો થાય, અને જો અને એ માટેનો શું પુરુષાર્થ કરી શકાય? હવે આ સમ્યક જ્ઞાન સમ્યક દર્શન જે છે, પેલું દર્શન આવે. શું આવે? દર્શન, જ્ઞાન, ચારિત્ર. દર્શન, જ્ઞાન, તપ અને ચારિત્ર, સમજાય છે? એટલે આ સમ્યક દર્શન એટલે આ જગતનું, આ જગતનું જે સંચાલન ચાલી રહ્યું છે, આ પ્રકૃતિનું પણ સંચાલન ચાલી રહ્યું છે, અનેક પ્રકૃતિઓનું સંચાલન ચાલી રહ્યું છે, એવું આ કુદરતે પણ પ્રકૃતિ છે એનું સંચાલન ચાલી રહ્યું છે, એ કયા સિદ્ધાંતથી ચાલે છે એને જાણવું, એનું નામ કેવળ દર્શન. જાણવું તે કરવું નથી આવે, જાણવું તે દર્શન. એ દર્શન જે છે, એ દર્શન જાણ્યા પછી
એનો ઉપયોગ કરો ત્યારે તપ ઉત્પન્ન થાય. શું થાય? તપ. ને તપ ઉત્પન્ન થાય ત્યારે જે પ્રાપ્ત થાય એને ચારિત્ર કહેવાય. શું કહેવાય? ચારિત્ર. એટલે જ્ઞાન પ્રાપ્ત થવું અને જ્ઞાનનો ઉપયોગ થવું એ બંનેની વચ્ચેનો જ્ઞાન, જ્ઞાન જે પ્રાપ્ત થયું છે એ જ્ઞાનનો ઉપયોગ કરવો. શું કરવો? ઉપયોગ કરવાથી અનુભવમાં આવું, ઉપયોગ કરવાથી અનુભવમાં આવું એ વચ્ચેની પ્રક્રિયાને તપ કહેશે. અને એ ઉપયોગ કર્યા પછી પરિણામ આવ્યા પછીની અવસ્થાને ચારિત્ર કહેશે. શું કહે છે? ચારિત્ર એટલે પ્રાપ્ત કર્યું તે, અને તપ એટલે પુરુષાર્થ કર્યો તે, અને જ્ઞાન એટલે ઉપયોગ કર્યો તે. જ્ઞાનનો ઉપયોગ કરવાથી આ તપ ઉત્પન્ન થયું. એટલે જ્ઞાન તપ એ કયું તપ? તો કે જ્ઞાન તપ. અજ્ઞાન તપ નહીં, જ્ઞાન તપ. એટલે જ્ઞાનના ઉપયોગનો તપ. અને અજ્ઞાન તપ એટલે મન વચન કાયમી ક્રિયાના ઉપયોગનો તપ. એટલે બાહ્ય આ મન વચન કાયાના તપથી પુણ્ય બંધાય અને જ્ઞાન તપથી મોક્ષ છે. સમજાય છે? ચારિત્રનો મતલબ એને અનુભવ થઈ ગયો પછી એને પછી વારંવાર જેનો અનુભવ થઈ જાય એનો ઉપયોગ ના કરવાનો, પછી રહે. જેમ એક વ્યક્તિએ મારું અપમાન કર્યું અને મેં જ્ઞાનનો ઉપયોગ કર્યો કે અપમાન કરનાર વ્યક્તિએ મારા જ ઉદયક્રમ અને આધીન વાળું અપમાન કરે છે, એ અકર્તા છે, નિર્દોષ છે, અને એનાથી સર્વથા મુક્ત એવું એ શુદ્ધાત્મા છે. અને જેનું અપમાન કર્યું છે એ પણ અપમાન કરનાર અપમાન થયું એનાથી સર્વથા મુક્ત એવો હું શુદ્ધાત્મા છું. આ જે પ્રક્રિયા છે જ્ઞાનનો ઉપયોગ કર્યો, એ જ્ઞાનનો ઉપયોગ જેમ જેમ કરો એમ તમારો અનુભવ ગાઢ થતો જાય. શું થતો જાય? અનુભવ ગાઢ. એને દર્શન કહેવાય. શું કહેવાય? દર્શન. એ દર્શન જ્યારે સ્થિર થઈ જાય 360 ડિગ્રી થઈ જાય ત્યારે એને ચારિત્ર કહેવાય. ચારિત્ર એટલે વર્તવું, દર્શન એટલે સૈદ્ધાંતિક જ્ઞાન, અને ચારિત્ર એટલે સૈદ્ધાંતિક જ્ઞાન સહજ વર્તવું. કેવું? સહજ. ને જ્યાં સુધી સહજ ના વર્તો ત્યાં સુધી ઉપયોગ અને પુરુષાર્થ હોય, ને સહજ થઈ જાય પછી ઉપયોગ અને પુરુષાર્થ ના હોય અનુભવ. ને તે અનુભવ પણ સહેજા સે થયા કરે, સંજોગ આવે, જ્ઞાનનો ઉપયોગ થઈ જાય ને અનુભવ થયા કરે. સમજાય છે? બીજા અવતારમાં તો સ્થૂળ ચારિત્ર આવે. સ્થૂળ ચારિત્ર અનુભવ ચારિત્ર તો આ અવતારમાં થાય. અનુભવ થયો અત્યારે જ્ઞાન ને અપાય થી અનુભવ થયો અનુભવમાં આવે તે વર્તાવ્યું કેવાય. ના આવે સેવા ના આવે સ્પીચમાં ના આવે પણ અનુભવ અંદર વર્તાય. તમને અનુભવ વર્તાય એ દર્શન કહેવાય, એ આંતરિક ચારિત્ર કહેવાય. અને બહાર વર્તનમાં આવે એને બાહ્ય ચારિત્ર કહેવાય. તો પછી અનુભવ વર્તાતો હોય તો એ અનુભવ વર્તાતો બોલી વાણીમાં ખગર ના થાય. આજનો અનુભવ ના થાય, આજનો અનુભવ ગયા અવતારનો થાય. કારણ કે આજનું દર્શન જેમાં જુએ છે તે, આજની વાણી જે બોલાય છે તે, અને આજનું વર્તન જે થાય છે તે, આ ત્રણે વસ્તુની લિંક છે. શું છે? આજનું દર્શન. આજનું દર્શન જે લઈને આવ્યો છે તે, આજે વર્તે છે તે નહીં, આજ લઈને આવ્યો છે તે, એમાંથી જોઈને બોલે છે. શું કીધું? જોઈનનો મતલબ તૈયાર હોય તો જોઈને બોલે ને. આજે ઊભું કરવાનું નથી એને, જે છે એમાંથી જોઈ અને બોલે છે. કેવડી શું કરે? જે દેહમાં કેવળ જ્ઞાન પ્રગટ થયું હોય એ જોઈને બોલે. એ કેવળ જ્ઞાનમાં જોઈને બોલે. પણ જોનારો કોણ? પ્રતિષ્ઠિત આત્મા.
પણ એમને ડિસ્ચાર્જ પછી આત્મા હોય, કયો હોય? આપણે ચાર્જ પછી આત્મા હોય, પણ એમને કયો હોય? ડિસ્ચાર્જ. આપણે પુરુષાર્થ કરવાનો છે, એમને પુરુષાર્થ હોય, એ ડિસ્ચાર્જ પછી આત્મા હોય, એ કેવળ જ્ઞાનમાં જોઈ અને પેલા જવાબ આપે. ત્યાં પણ એને પુરુષાર્થ નથી તૈયાર, એટલે આપણે શું બધું કેવળ જ્ઞાન રેડીમેડ છે. કેવું એમ અત્યારે અમને દર્શન છે, કેવું છે? રેડીમેડ. રેડીમેડ નો મતલબ લઈને આવે છે. આજનું જે પુરુષાર્થ રૂપી દર્શન છે, જે અત્યારે અમને વર્તે છે, એનું રિઝલ્ટ નેક્સ્ટ બર્થ માં આવશે. વાણી અને પોતાને ખબર પડે, ખરી પોતાને ખબર પડે, વ્યક્ત ના થાય, વ્યક્ત ના વ્યક્ત ના આ પ્રશ્ન હોય તો પૂછો. ઘડિયાળમાં કેટલા આગળ છે? જ્ઞાન દર્શન ચારિત્ર અને તપ એ જગ્યાએ એમને સુખ લખ્યું છે. આ જ્ઞાન દર્શન ચારિત્ર અને તપ એ ક્રિયા સંબંધી હોય તો તપ આવે, ને જ્ઞાન સંબંધી હોય તો સુખ આવે. જ્ઞાન એટલે આત્મા સંબંધી, ને ક્રિયા એટલે પ્રકૃતિ સંબંધી. પ્રકૃતિ સંબંધી હોય તો તપ આવે, ને જ્ઞાન સંબંધી હોય તો સુખ આવે. શું આવે? તપ એટલે તપવું, એને તપવાનું ના હોય. જ્ઞાનમાં તપવાનું ના હોય, પણ વ્યવહારમાં તપવાનું હોય. પ્રકૃતિ કરીને ના ગમતો સંજોગ આવ્યો હોય, કે જ્યાં સુધી પૂરો ના થાય ત્યાં સુધી તપ ઉત્પન્ન થાય. શું થાય? તપ ઉત્પન્ન થાય, એટલે એને તપ કહેવાય. પણ અંદર જે જ્ઞાને કરીને જે છે, એ જ્ઞાનમાં તપ ના હોય, સુખ હોય. શું છે? સમાધાન થાય એટલે સુખ પ્રાપ્ત થાય. એટલે કોઈ પણ પ્રશ્ન આવે આપણા જીવનમાં, એટલે જ્ઞાનનો ઉપયોગ કરો, એટલે પેલું સમાધાન થાય. સમાધાનથી શાંતિ અને શાંતિથી સમાધિ. તો એ વખતે જે કે આપનું જ્ઞાન દર્શન એટલે જ્ઞાની પુરુષને અનુસંધાનમાંથી બોલે છે, આપણને જે અનુભવમાં આવી છે, એ ભલે એમના નિમિત્તે મળ્યું, પણ આપણને અનુભવમાં આવ્યું ને, આપણને જે અનુભવમાં આવ્યું તે અત્યારે જે આ જે સંજોગોમાં આવ્યું ને, તે આપણને અનુભવમાં આવ્યું તે પેલું વિધિમાં બોલીએ એ જુદી વસ્તુ છે. એમની આજ્ઞા ધર્મને આધારે છે, પણ આપણને વર્ત્યું તેની વાત કરું છું. હા, એ તો બોલું, પણ વિધિ બોલીએ ત્યારે તો આપણે જ્ઞાની પુરુષ છે એને ત્યાં રજૂઆત કરી દે છે, એવું થાય ને? આપની જેવું આપનું જ્ઞાન દર્શન ચારિત્ર અને શુભ, એ જ મારું જ્ઞાન દર્શન ચારિત્ર અને શુભ. એટલે એમનો જે પ્રતિષ્ઠિત આત્મા જ્ઞાન દર્શન ચારિત્ર અને સુખનો અનુભવ કરે છે, એવો જ મારો પ્રતિષ્ઠિત આત્મા. એટલે કે હું પોતે આ દેહ નહીં અને આત્મા નહીં, પ્રતિષ્ઠિત આત્મા, એમના જેવું જ જ્ઞાન દર્શન ચારિત્ર અને સુખનો અનુભવ કરું એવી એ ભાવના કરે છે. સમજાય છે? મૂળ આત્માને તો કરવાની હોય નહીં, અને આ દેહ કરે એ તો પરિણામ સ્વરૂપે છે. પ્રતિષ્ઠિત આત્મા કરે તો જ પુરુષાર્થ કહેવાય. સમજાય? શું કહો છો બોલો? જે વાતો બધાને સમજાય છે? સમજાય છે? સમજાય છે? હા, આ વિજ્ઞાનમાં સમજવાનું કોઈ કરવાનું ના હોય, ત્યાગ બાગ કશું કરવાનું, સમજવાનું, સમજીને સમાવાનું. કવિરાજના પદમાં આવે છે ને, સમજીને સમાનારા થાય પરમાત્મા, છે ને? આવે છે ને? શ્રદ્ધા છે શૂન્યથી લઈ જજો પૂર્ણ, દર્શન દેજો અમને આશા, દર્શન દેજો અમને આશા પૂરા. એટલે એમને પદ લખ્યું છે, એમાં આવે છે દેવી શક્તિ ને કે તો આશા પૂરા માતા એક શક્તિનું પ્રતીક છે. દુનિયાના બધા દેવી દેવતાઓ એક શક્તિનું પ્રતીક છે, પણ એ રિલેટિવ શક્તિ છે, વિનાશી શક્તિ છે. કઈ શક્તિ? અવિનાશ શક્તિ. દેવી દેવતાઓની હોય, ગમે એટલા મોટા દેવ હોય, ઇન્દ્ર હોય તો પણ વિનાશી શક્તિ ના, એ પોતે વિનાશી, તો શક્તિ કેવી રીતે અવિનાશી હોય? એમનો જ્ઞાન ના હોય તો શક્તિ અવિનાશી હોય? વિનાશી શક્તિ. કેટેગરી ભલે અલગ અલગ હોય બધાની, પણ વિનાશી શક્તિ. એટલે આશા પૂરી કરે એમ નામ આશા પૂરા. એ આશા પૂરા માતા
કે મારી આશા પૂરી કરે એ તો શક્તિ છે, પ્રકૃતિની દેવી છે. અંદર પરમાત્મા જે બેઠા છે એ પરમાત્મા મારા જે મારી જે કંઈ ભાવના છે એ બધી પૂરી કરે છે. કારણ કે જે કંઈ બીજ નાખું છું એનું ચાર્જિંગ એના કારણે છે, એ ના હોય તો કર્મ ચાર્જ થાય એટલે આ જગત નું સંચાલન એમના હાથમાં છે. કોણ હાથમાં છે? પણ ડ્યુટી રૂપે છે. કેવું છે? માલિક રૂપે નથી. આ દેવી દેવતાઓને જે કુદરતી સંચાલન મળ્યું છે એ ડ્યુટી રૂપે છે. શું છે? માલિક રૂપે નથી. કોઈ લક્ષ્મી દેવી કાયમ ના નથી, સરસ્વતી કાયમ ના નથી. પાછા અહીંયા જ આવવાના, પાછો એમને લક્ષ્મીનો પુરસાદ કરવાનો. જગતનું સંચાલન અત્યારે તમે કહ્યું કે દેવી દેવતાઓના હાથમાં છે, જગતનું સંચાલન વ્યવસ્થિત કરવું. પણ વ્યવસ્થિત મને મળે છે, પ્રોફિટ મને મળે છે. હું આખી ફેક્ટરી બધા કામો નથી કરતો, એટલે હું ચલાવું તે રીતે નહીં, પણ મારા અંડર માં બધું ચાલે છે એ રીતે હું ચલાવું. વ્યવસ્થિત ત્યારે ચલાવું છું, વ્યવસ્થિત શક્તિ પોતે નથી ચલાવતી. દેવસ્થિત શક્તિ ને આટલા બધા હાથ છે દેવી દેવતાઓના. દેવગતિ પણ તો ત્યાં ભરત રૂપે ડ્યુટી છે. ભરત રૂપે ની ડ્યુટી છે, ડ્યુટી સિવાય કઈ નથી. દેવલોક એટલે નજર કેદ, દેવલોક એટલે નજર કેદ. શું કહેવાય? કોઈ દેવી દેવતા એના અધિષ્ઠાતા દેવ હોય એના નજર ની બહાર ના હોય, લાખ કિલોમીટર દૂર જાય તો. કારણ કે એ લોકોને અવધિ જ્ઞાન ફિઝિકલ જોવાનું ના હોય, અવધિ જ્ઞાન થી દેખાય ક્યાં છે અત્યારે, આ ભાઈ ક્યાં રમે છે ખબર હોય. સમજાય છે? સરસ્વતી માતા, સૂર્ય દેવ, તુકી બીમ બીમ પછી પછી એનું થઈ જાય મનુષ્ય. બીજા પોસ્ટિંગ થઈ જાય ને. કોઈ પણ સમયે કોઈ પણ દેવી દેવતાઓની પદવી એક સેકન્ડ માટે ખાલી ના હોય. એટલે જે કલેક્ટરની પોસ્ટ ખાલી ન હોય, બીજા ભરતી કરે, એડમિટેશન રહે, આનું જવું, આનું ચેવન થવું, પેલાનું આવું, એ બંને સાયમલ્ટેનિયસ છે એક જ સાથે. એસ્ટેબ્લિશમેન્ટ આખું ફિક્સ જ છે. મનમોહન જાય ને નરેન્દ્ર મોદી ઈ જાય ને ત્રીજો આવે, ઓલું રે કરવું પોસ્ટિંગ ને. પણ ઓલું જે પ્રકાશમાં જવું ઈ આપણું દરસે. પાંચ દિવસ ના હોય એવું ના હોય, સીએલ ઉપર ના હોય. એટલે આ બધું કુદરતી રચના એટલી બધી મોટી છે, ખાલી જાણવાની છે. સામાન્ય બહુ ઊંડા ઉતરવાનું નથી એમાં, આપણે એક્સપર્ટ થવાનું નથી, જાણવાનું આ જગત કઈ રીતે ચાલી રહ્યું છે, જેથી આપણે આપણને કોઈ ગેરસમજ ઊભી ના થાય, કે ચમત્કાર જેવું ના લાગે, કોઈના પ્રભાવમાં ના આવી જોઈએ, કોઈ મને કઈ આપી દેશે એવી ભીખ ઉત્પન્ન ના થાય, કોઈ મને આમ કરનાર છે એવો ભય ઉત્પન્ન ના થાય, એવું સામર્થ્ય તમારા જ્ઞાન દર્શન માં હોવું. એ કહે કે હરિનો માર્ગ છે સુરાનો, ત્યાં સુરા એટલે પાસવતા નહીં. જ્ઞાન દશા એવી હોય કે અહીંથી તલવાર મૂકે ને તોય પણ કેવું નિશ્ચય નિર્ણય થી કેવો, એ સુરવીરતા. સુરવીરતા એટલે મારામારી નહીં, એટલે જ્ઞાન ની સુરવીરતા જુદી, અજ્ઞાન ની સુરવીરતા પાસવતા માં જાય. અને પેલી જે સુરવીરતા છે પોતાનો નિશ્ચય ની અડગતા. શું કીધું? એ સુરવીરતા છે. એટલે ગાણીમાં પીલી નાખે તોય પણ
પોતાનું આત્મદશાનું ભાન એ સજ્જે હાલે એમ એ સુરવીતા છે. એટલે અહીંયા જ્ઞાન દશાની સુરવીતા છે ને અહીંયા ક્રિયાની સુરવીતા છે, બંને એંગલ જુદા છે. ચલો આપણે પ્રાર્થના કરી લઈએ. હે અંતર્યામી પરમાત્મા, હે અંતર્યામી પરમાત્મા, આપ દરેક જીવ માત્રમાં બિરાજમાન છો, આપ દરેક જીવ માત્રમાં બિરાજમાન છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો. આપનું સ્વરૂપ, આપનું સ્વરૂપ તે જ મારું સ્વરૂપ છે, તે જ મારું સ્વરૂપ છે. મારું સ્વરૂપ, મારું સ્વરૂપ શુદ્ધ આત્મા છે, શુદ્ધ આત્મા છે. હે શુદ્ધ આત્મા ભગવાન, આપને અભેદ ભાવે અત્યંત ભક્તિ પૂર્વક નમસ્કાર કરું છું. અજ્ઞાનતા એ કરીને, અજાગૃતિ એ કરીને, મારાથી જે કઈ પણ દોષો થયા છે અને થાય છે, તે સર્વ દોષોને આપને સમક્ષ જાહેર કરું છું. તેનું હૃદય પૂર્વક ખૂબ પસ્તાવો કરું છું અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું. હે પ્રભુ, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, અને ફરીથી આવા દોષો ક્યારે પણ ન કરું એવી આપ મને શક્તિ આપો. હે શુદ્ધાત્મા ભગવાન, આપ એવી કૃપા કરો કે અમને ભેદભાવ છૂટી જાય અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય. તમારામાં અભેદ સ્વરૂપે તન્મયાકાર રહીએ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.